श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकम् वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलम् श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथन्वितं तं सजीवं साद्वैतं परिजन सहितं श्रीकृष्ण चैतन्यदेवं श्रीराधापादानं सहगण ललिता श्रीविशाखान्वितांश्च हे कृष्णा करुणा गोपीश गोपिकाकान्त राधाकान्त नमोऽस्तुते तप्त काञ्चन गौरंगी श्रीराधे वृंदावनेश्वरी भानुमती देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि भक्तवृंद हरे कृष्ण हरे कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे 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 कृष्णा। श्रीला प्रभुपाद ની જય, સર્વને જય શ્રી કૃષ્ણ। हरे कृष्ण दीप्ति माता जी, धन्यवाद दीप्ति माता जी। श्रीला प्रभुपाद ने प्रणाम, श्री राधा गोविंद ने प्रणाम। हरे कृष्ण सर्वे ने। हरे कृष्ण प्रभुजी। विजय माता जी आपने कोस्ट बनावी दो छो जेથી કરીને કોઈ બેકગ્રાઉન્ડ અવાજ કે કઈ આવતી તો આપ કંટ્રોલ કરી શકો। ના પ્રભુજી આપને કોસ્ટ બનાવી દીધા છે। ઇન્ટરનેશનલ સોસાયટી ઓફ કૃષ્ણા કોન્શિયસનેસ ઉર્ફ ઇસ્કોન એમના ભારતમાં મંગલુર શહેરમાં સ્થિત શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિરના પ્રમુખ શ્રી નમનિષ્ઠા દાસ પ્રભુ વતી આપ સૌના હું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું અને આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન આ 18 દિવસના ઓનલાઈન કોર્સમાં ભગવદ્ ગીતાને સમજવાના બેચમાં જોડાવા બદલ। ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી શ્રીલા પ્રભુપાદના આશીર્વાદથી અને નમનિષ્ઠા દાસ પ્રભુજીના માર્ગદર્શન અને આયોજન હેઠળ આપણે આ ભગવદ્ ગીતાને ઓનલાઈન સમજવાનો 18 દિવસનો કોર્સ જે આપણે 38મો બેચ છે। દર મહિને એક બેચ શરૂ થાય છે। નોર્મલી પહેલા સોમવારે બેચ શરૂ થાય છે। એ રીતે આપણે જાણી શકીએ કે લગભગ 3 વર્ષથી વધારે આપણે અભિયાન નમનિષ્ઠા દાસ પ્રભુજીએ કોરોના કાળથી જ્યારે શરૂ કર્યું હતું તેમ નિરંતર પૂર્વક ચાલ્યા કરે છે અને એ પ્રમાણે આજે આપણે 38મા બેચમાં આપણે બધા જોડાયેલા છીએ। તો એ સર્વે બદલ આપ સૌને ફરીથી ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ ખૂબ ધન્યવાદ આપ સૌનો અને ખૂબ ખૂબ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું। આન બદલ આપને અભિનંદન એટલા માટે કારણ કે આપણે પોતાના જીવનનો બહુ અમૂલ્ય નિર્ણય લીધેલો છે। આપ જાણી શકશો આપણે 18 દિવસના કોર્સમાં જોડાઈને કે પછી આપણને કેટલું બધું આમાં મહત્વનું જ્ઞાન મળશે, ભગવદ્ ગીતા વિશેનું જ્ઞાન મળશે। આપણે ભગવદ્ ગીતાને સરસ રીતે સમજી શકશું। સાથે સાથે આપણને ભગવદ્ ગીતામાં ઘણા એવા પ્રશ્નો હોય છે એ પણ આપણે એનો ઉકેલ આવશે જે આપણી જિંદગી અથવા રોજબરોજની લાઈફ સાથે જ ઘણીવાર જોડાયેલા હોય છે। કારણ કે કહેવાય છે કે ભગવદ્ ગીતામાંથી આપણને પૂરા જિંદગીનું આપણને સોલ્યુશન મળે છે। આપણી લાઈફનું મેન્યુઅલ છે એક ટાઈપનું।
આખી જિંદગીમાં જે કાંઈ પણ આપણને પ્રશ્નો હોય, કોઈ ગડમથલ હોય કે કાંઈક આપણે વિટંબણા આવતી હોય, કાંઈક આપણે અટકાયેલા હોઈએ, તો જો ભગવદ્ ગીતાને સરસ રીતે આપણે પૂરી શ્રદ્ધા, આસ્થા અને વિશ્વાસથી જો આપણે ફોલો કરીએ તો એમાંથી બધાનો આપણને ઉકેલ મળી જાય છે. બધી ગૂંચવણો આપણી એમાંથી દૂર થઈ જાય છે અને સરસ મજાથી આપણે આપણી લાઈફને આધ્યાત્મિક જર્નીમાં આપણે આગળ વધારી શકીએ છીએ અને સાથે સાથે આપણે સુખ અને શાંતિ પ્રાપ્ત કરી શકીએ છીએ. કારણ કે આખી જિંદગીમાં આપણે સુખ અને શાંતિ મેળવવા માટે કેટલા વલખા મારીએ છીએ, પણ તેમ છતાં ઘણીવાર આપણને મળતી નથી. પણ આ રીતે જો આપણે ભગવદ્ ગીતામાં આપેલું જો જ્ઞાનને આપણે ફોલો કરીએ તો આપણને સંપૂર્ણ રીતે સુખ અને શાંતિ પ્રાપ્ત થાય છે. તો આપણે શરૂઆતમાં થોડી આની રૂપરેખા સમજી લેશું કે કેવી રીતે આપણે 18 દિવસનો કોર્સમાં આપણે આગળ વધશું. સૌપ્રથમ આપણે જોયું હશે કે ઘણા લોકો અત્યારે જોડાયેલા હતા 5:30 કેમ કે ત્યારે આપણે શ્લોકા પઠન અને શ્લોકા અનુવાદ લઈએ છીએ. દીપ્તિ માતાજી ઘણા મહિનાઓથી આપણને શ્લોકા પઠનની આપણને સેવા આપે છે, તો એમાં જોડાય છે અને એમની સાથે સાથે આપણે શ્લોકા અનુવાદ લઈએ છીએ. એટલે કે ઈ પર્ટિક્યુલર ઈ દિવસે જે આપણે અધ્યાય લેવાના હોઈએ, આપણે જેમ કે 18 દિવસનો ઓનલાઈન કોર્સ છે, તો આપણે 18 દિવસમાં ભગવદ્ ગીતામાં 18 અધ્યાય જે છે એ આપણે કવર કરશું. એક દિવસમાં એક અધ્યાય આપણે લેશું. તો એ જે દિવસે જે અધ્યાય લેવાના હોઈએ એ અધ્યાયમાં જેટલા શ્લોક હોય, જેમ કે આજે પહેલો અધ્યાય આપણે લેશું તો પહેલા અધ્યાયમાં ટોટલ 46 શ્લોક છે. તો 46 શ્લોકોનું દીપ્તિ માતાજી શ્લોકા પઠન કરશે અને સાથે સાથે આપણે એનું અનુવાદ બી કરશું. અને જે લોકો આ બધા શ્લોકા પઠન અને શ્લોકા અનુવાદમાં જોડાઈ શકાય એ બધા ખૂબ ખૂબ આભારી લોકોનો પણ. અને સાથે સાથે શ્લોકા પઠન અને શ્લોકા અનુવાદમાં જો કોઈને સેવા આપવી હોય તો એ પણ આપી શકે છે અને એમાં દીપ્તિ માતાજી સાથે જોડાઈ શકે છે. કારણ કે આપણે પણ એ બધા સેવાની આપણે ઘણી જરૂરત હોય છે. તો જે લોકોનું સંસ્કૃત સારું હોય એ લોકો દીપ્તિ માતાજીની સાથે શ્લોકા પઠન અને શ્લોકા અનુવાદમાં જોડાઈ શકે છે અને પોતાની બહુમૂલ્ય સેવા, પોતાનું યોગદાન આપી શકે છે આમાં. હવે આપણે જોશું કે આપણે ભગવદ્ ગીતાને સમજવી બહુ મુશ્કેલ હોય છે. ઘણીવાર તમે જોજો ઘણા લોકો પાસેથી આપણે સાંભળ્યું હોય કે તમે ભગવદ્ ગીતા વાંચી, તો એ કહેશે હા વાંચી. પછી આપણે પૂછીએ કેટલી વાર વાંચી, તો કદાચ આપણને 2, 3, 4, 5 જેવા જવાબ મળી જાય. પછી આપણે એને પૂછીએ ને કે ભાઈ શું એમાં મેઇન શું ટોપિક હતા, શું સમજણ પડી, તો પછી છે ને જરાક માથું ગુંજવા માંડે. એટલે કે ભાઈ મને વાંચી તો સહી ભગવદ્ ગીતા, પણ મને સાચું કહું તેમાંથી કઈ એટલું સમજાણું નહીં, મને ઉતરું નહીં મારી બુદ્ધિમાં. કારણ કે શું છે, ભગવદ્ ગીતાને સમજવી ડેફિનેટલી મુશ્કેલ તો છે જ, કારણ કે એમાં આધ્યાત્મિક જ્ઞાન સમાયેલું છે અને આજની તારીખમાં ઘણા ઓછા લોકોને આવા આધ્યાત્મિક જ્ઞાનમાં રસ હોય છે, એટલા માટે પણ નથી સમજાતી. અને બીજું કારણ એ છે કે ભગવદ્ ગીતામાં આપણે એટલા માટે પૂર્ણ રીતે સમજી નથી શકતા કારણ કે આપણે ભગવાનની શરણાગતિ પૂરેપૂરી નથી લીધેલી હોતી. ભગવાનમાં આપણને પૂરેપૂરી આસ્થા, વિશ્વાસ અને શ્રદ્ધા સંપૂર્ણ રીતે નથી હોતી. અને એ આપણે કહી શકીએ કે ભગવદ્ ગીતાનું એક આપણે સમજવા માટેનું બહુ અગત્યનું લાક્ષણિક છે. જ્યારે આપણને ભગવાનમાં પૂરેપૂરી આસ્થા, વિશ્વાસ અને શ્રદ્ધા બેસી જાય અને એવા ભાવથી જ્યારે આપણે ભગવાનની શરણાગતિ લઈએ, તો જ આપણે ભગવદ્ ગીતાને છે ને સમજી શકીએ, આપણી અંદર ઉતારી શકીએ, આપણી બુદ્ધિની અંદર આપણે એને ઉતારી શકીએ. અને પછી આવે છે એનો આચરણનો ભાગ, એટલે કે ત્યાર પછી આપણે એને થોડી એને આચરણમાં મૂકી શકીએ. તો આ રીતે આપણે જાણી શકીએ છીએ કે ભગવદ્ ગીતાને ડેફિનેટલી એક દિવસમાં એક અધ્યાય પણ કવર કરવો બહુ મુશ્કેલ છે. ટોટલ આખા ભગવદ્ ગીતામાં 700 જેટલા શ્લોક છે, એમાંથી લગભગ 574 શ્લોક છે આપણે ભગવાન શ્રી કૃષ્ણ બોલે છે, 84 શ્લોક આપણે અર્જુન બોલે છે અને 41 શ્લોક આપણે સંજય દ્વારા બોલાય છે. અને ફક્ત એકમાત્ર શ્લોક છે જે આપણે આ અધ્યાયમાં લેશું અને એ આપણે કહી શકીએ કે ભગવદ્ ગીતાનો ઓપનિંગ શ્લોક આપણે કહી શકીએ. અને એ ધૃતરાષ્ટ્ર બોલે છે, એટલે કે એકમાત્ર શ્લોક ખાલી ધૃતરાષ્ટ્ર દ્વારા પ્રવચિત થયેલો છે. તો આ રીતે આપણે લેશું કે ભાઈ 18 દિવસમાં આપણે 18 અધ્યાય કવર કરશું. એટલે કે આપણે શું છે, ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુન વચ્ચેના સંવાદ રૂપી ભગવદ્ ગીતા છે. એટલે કે એ લોકોની જે સંવાદ રૂપી જે મેઇન થીમ હતી, અથવા જે આપણે કહીએ ને કે જે મેઇન ટોપિક હતો, એનો આપણે આધાર રૂપે આપણે આખા 18 અધ્યાય કવર કરશું કે જેના ઉપર એ લોકોનો વાર્તાલાપ થયેલો હતો અને વાર્તાલાપ ઉપર આગળ આપણે વધશું. એટલે કે મેઇન આપણો વિષય રહેશે એ આપણે સંવાદને અથવા વાર્તાલાપને ફોલો કરશું અને એની જે થીમ છે એને આપણે ફોલો કરશું. અને બીજું એ કે એમાં આપણે ડેફિનેટલી એ થીમને એને કવર કરવા માટે એ પર્ટિક્યુલર અધ્યાયમાં જે ઇમ્પોર્ટન્ટ શ્લોક છે, અગત્યના શ્લોક છે અથવા તો જે મુખ્ય શ્લોકો છે, એ બધા શ્લોકો આપણે ડિટેલમાં લેશું અને એને સમજવાની આપણે કોશિશ કરશું. અને ત્રીજો ઉદ્દેશ આપણે એ કહી શકીએ કે ભાઈ શું છે કે ભાઈ આપણે ભગવદ્ ગીતાનો આજે અત્યારે ઓનલાઈન કોર્સ છે જે 38મો બેચ છે,
થોડો સ્લાઇડ ચેન્જ કરવામાં થોડોક સમય લાગી ગયો, એટલે આપની સામે આ સ્લાઇડ થોડી મોડી આવી. તો આ રીતે આપણે ત્રીજો ઉદ્દેશ છે કે ભાઈ આપણે આ જે ભગવદ્ ગીતાના જે ઓનલાઈન કોર્સ અત્યારે નમનીશા દાસ પ્રભુજી 3 વર્ષ ઉપરથી જે ચલાવે છે, એમાં ફક્ત આપણે આ લેવલ 1 નો કોર્સ નથી, પણ એની સાથે સાથે આપણે લેવલ 2, લેવલ 3, લેવલ 4 એ બધા આપણે કોર્સ છે. અને આપને ખુશી થશે જાણીને કે આ બધા કોર્સ છે ને ફ્રી છે. એબ્સોલ્યુટલી આપણે કોઈ એની કિંમત ચૂકવવાની નથી. જો કિંમત ચૂકવવાની હોય ને તો એક રીતે આપણે કહી શકીએ કે આપણો બહુમૂલ્ય જે સમય છે ને એ જ આપણે એમાં ધ્યાનપૂર્વક આપણે એને આપવાનો છે. અને એ જો આપણે ધ્યાનપૂર્વક આપશું ને તો આપણને આ જે ભગવદ્ ગીતાનું બહુમૂલ્ય જ્ઞાન છે ને બિના કોઈ દ્રવ્ય જ્ઞાન ખર્ચા કર્યા વગર આપણને આ મળી જશે આપણને. અને સાથે સાથે જેમ આપણે ભણતા હોઈએ સ્કૂલ કે કોલેજમાં, તો જે નોર્મલ ક્લાસ હોય પછી ક્યારેક શું એક્સ્ટ્રા ક્લાસીસ હોય, તો ઘણા લોકોને શું એવા કોઈ પ્રશ્ન હોય અથવા કોઈ ચીજ ન સમજાતું એક્સ્ટ્રા ક્લાસ જોઈન કરે. તો એવી જ રીતે પણ આપણે પણ છે ને ભક્તિ વૃક્ષા કરીને એક છે જે આપણે કહી શકીએ કે ભાઈ એક્સ્ટ્રા ક્લાસ છે. અને એ શું છે, બહુ ઇન્ફોર્મલ પ્લેટફોર્મ છે, જેમાં બધા ભક્તગણ લોકો જોડાઈને બધું પોતાનું મ્યુચ્યુઅલ ડિસ્કશન શેરિંગ ને બધું કરી શકે છે. અને આપસમાં જે બીજાના પ્રશ્નો હોય એનો પણ એ લોકો ઉકેલ તરીકે લાવી શકે છે. અને ડેફિનેટલી પણ એક જણાથી કન્ડક્ટ કરવામાં આવે છે. તો એવા કોઈ પ્રશ્ન હોય જે આપ કદાચ ક્લાસમાં પૂછતા ભૂલી ગયા હો તો એ પ્રમાણે ત્યારે પૂછી શકશો. અને એ પ્રમાણે ભગવદ્ ગીતાના આપણે જે ભક્તિ વૃક્ષાના જે આપણે ઇન્ફોર્મલ ક્લાસ ચાલે છે એમાં પણ આપણે જોડાઈ શકો છો, જે આપણે રીતે કહી શકીએ કે એક્સ્ટ્રા ક્લાસ તરીકે છે આપણે. તો આપ સૌને વિનંતી કરીશ કે ભક્તિ વૃક્ષા ક્લાસમાં આપ જોડાશો તો પણ આપણને બહુ ઘણો બધો લાભ થશે આપણને. અને એવી જ રીતે પછી જયારે આપણે આ લેવલ 1 કમ્પ્લીટ કરશું ત્યારે આપણે દરેક દિવસના અંતે ક્વિઝ આવશે અને એ ક્વિઝ આપણે સોલ્વ કરવાની રહેશે. ક્વિઝ બહુ સહેલી છે, સરળ છે, આપણને MCQ ટાઈપની છે, એટલે કે મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન ટાઈપની છે. આપણને બધા ઓપ્શન્સ એમાં જોવા મળશે અને ઓપ્શન્સને આપણે ટીક કરવાના છે. એટલે આપણો સાચો જવાબ ને આવશે તો એની સાથે સાથે કમેન્ટ બી આવશે અથવા તો એક્સપ્લેનેશન બી આવશે કે આ સવાલનો આ જવાબ કેમ આ સાચો છે. જો તમે ખોટો કરશો તો કઈ વાંધો નથી, ફરીથી તમે એને ટ્રાય કરી શકો છો. અને એવી રીતે સિમ્પલ આપણે ક્વિઝ આપણે સોલ્વ કરશું તો એના અંતે આપણને લેવલ 1 એટેન્ડન્સનું આપણને પાર્ટિસિપેશનનું સર્ટિફિકેટ મળશે. અને એ સર્ટિફિકેટ પણ બહુ અગત્યનું રહેશે, કારણ કે ડેફિનેટલી આપણે લેવલ 2 અને લેવલ 3 અને લેવલ 4 માં બી આપણે જોડાવાનું છે. આપણી આધ્યાત્મિક સફર જે છે આપણે આગળ વધારવાની છે. અને લેવલ 2, લેવલ 3, 4 માં આપણે શું છે એ પણ આપણે સંક્ષિપ્તમાં અત્યારે જણાવી દઉં. જેમ લેવલ 1 માં આપણે 18 દિવસમાં આપણે 18 અધ્યાય કવર કરશું, એટલે કે એક દિવસમાં આપણે એક અધ્યાય લેશું. તો લેવલ 2 માં શું છે, આપણે 18 અઠવાડિયામાં 18 અધ્યાય કવર કરશું. અને એમાં અઠવાડિયામાં 1 કલાકનો અથવા અઠવાડિયામાં 2 કલાકનો ક્લાસ રહેશે આપણે. અને એ 1 કલાક 2 કલાકમાં આપણું એક અધ્યાય કવર થશે. પછી અધ્યાય 3 માં આપણે ભગવદ્ ગીતાના સિવાય આપણે બીજા 3 પુસ્તકો આપણે કવર કરશું, જે આપણી આધ્યાત્મિક સફર માટે પણ બહુ આપણને મદદરૂપ થઈ શકશે. અને લેવલ 4 જે છે એ આપણે એકદમ એડવાન્સ લેવલનો ક્લાસ છે આપણે, જેમાં આપણે ભગવદ્ ગીતા અને 3 પુસ્તકોનો આપણે ડિટેલમાં આપણે અધ્યયન કરશું અને આપણે પ્રચારમાં કેવી રીતે ઇન્વોલ્વ થઈએ એ બધું પણ આપણને એમાં સમજાવવામાં આવશે. કદાચ હોઈ શકે આ જાણકારી આપના અત્યારે પ્રાથમિક લેવલ માટે બહુ એડવાન્સ હોય, ડાયજેસ્ટ ન થઈ શકે, પણ મેં ખાલી સંક્ષિપ્તમાં આપને બતાવેલું છે. પણ સંક્ષિપ્તમાં એટલું જ કહીશ આપને કે ભાઈ ભક્તિ વૃક્ષા અને લેવલ 2 માં જોડાવાની આપણે બહુ જ એના ઉપર ભાર મૂકવાનો છે અને આપણી આધ્યાત્મિક સફર આપણે આગળ વધારવાની છે. અને એનો મતલબ એમ નથી કે આપણે લેવલ 2 માં અને લેવલ 3 માં જોડાઈ જશું તો આપણે લેવલ 1 ને આપણે ડ્રોપ કરી દેવાનું છે. જો લેવલ 1 પણ આપણે રિપીટર તરીકે એમાં જોડાવવું હોય તો આપણે અગણિત રીતે એમાં રિપીટર તરીકે જોડાઈ શકો છો. જેમ કે આપણે આ અધ્યાયમાં આપણે આ બેચમાં જો જોઈ શકું છું કે ઘણા બધા આપણા પાર્ટિસિપન્ટ છે જે ઘણા વખતથી એમાં જોડાયેલા આવે છે. જેમ કે ચિંતન પ્રભુજી છે, દક્ષા માતાજી છે, પછી આપણે સુરેશ પ્રભુજી છે, પછી દીપિકા માતાજી છે, પછી મને બીજા જે નામ દેખાય છે આપણે મંદા માતાજી છે, પછી અક્ષય પ્રભુજી છે. આ બધા શું છે, એમ નહીં કે 1, 2, 3 બેચથી જોડાયેલા છે, પણ કહી શકીએ ને કે કોકોક જણ તો એવા છે કે 2 વર્ષથી આપણે જોડાયેલા છે એમાં. જ્યારથી આપણે ગુજરાતી બેચ શરૂ થયા 2021માં ત્યારથી એમાં જોડાયેલા છે આપણે. અને કન્ટિન્યુઅસલી એમાં પોતાની સેવા બી આપે છે, જેમ કે દીપ્તિ માતાજી એમાં શ્લોકા પઠનની આપણને સેવા બી આપે છે. અને એ પણ આપણને બધાનો આપણને સહયોગ અને સાથ અને સહકાર મળે છે. એટલે કે લેવલ 1 બી આપ કન્ટિન્યુ કરી શકો છો અને સાથે સાથે લેવલ 2 અને લેવલ 3 જેવા એડવાન્સ ક્લાસીસ બી આપણે જોઈન કરી શકો છો. અને ભક્તિ વૃક્ષા જેવા આપણે એડિશનલ ક્લાસીસ બી આપ બધા એમાં જોઈન કરી શકો છો. અને હવે આપણે જે આ ગ્રુપ વોટ્સઅપ ગ્રુપના જે એડમિન જે છે તેજસ પ્રભુજી જે છે એ આપણે મોબાઈલ ફોનમાં જે વોટ્સઅપ ગ્રુપ બનેલું છે એના એડમિનની સેવા આપે છે. તો એ આપણે
આપને કોઈ લિંકના રિલેટેડ કોઈ પ્રોબ્લેમ હોય, કંઈ કનેક્શનમાં કોઈ પ્રોબ્લેમ આવતો હોય અથવા કોઈ ક્વિઝના કોઈ પ્રોબ્લેમ હોય તો આપ તેજસ પ્રભુજીને પર્સનલી કોન્ટેક્ટ કરી શકો છો અને આપના પ્રોબ્લેમ સોલ્વ કરવામાં આપણે ડેફિનેટલી મદદ કરશે. અને વિજયા માતાજી જે છે જે આપણી સાથે અત્યારે કોર્સ તરીકે બી જોડાયેલા છે તેજસ પ્રભુજીની સાથે, તો એ આપણને આ જે ક્લાસીસ આપણે કન્ડક્ટ કરશું એમાં આપણને એડમિનની સેવા આપશે. એટલે કે એમનું કાર્ય રહેશે કે ભાઈ બાકી બધા લોકો જે પાર્ટિસિપન્ટ છે એ લોકો મ્યુટ છે કે નહીં, કોઈ જગ્યાએથી કોઈ બેકગ્રાઉન્ડ અવાજ આવતો હોય તો એમને પોતાને મ્યુટ કરી દેશે. એ રીતે બધી આપણને સેવા આપશે. અથવા તો કોઈ આપણે જે ક્લાસના અંતે ક્લાસ પૂરો થયા પછી આપણે પ્રશ્નોત્તરી લેશું તો એ અધ્યાયના જ રિલેટેડ જે કાંઈ પણ પ્રશ્નો હોય એ આપ પૂછી શકો છો. તો ઘણા વાર શું છે 2-4 જણા એક સાથે થઈ જાય તો કોણ ક્યુમાં પહેલું આવ્યું કોણ ક્યુમાં પાછળથી આવ્યું એ પણ વિજયા માતાજી મેન્ટેન કરશે અને એવી રીતે આપ પોતાના પ્રશ્નો પૂછી શકો છો અને આપણે પૂરેપૂરું સંતોષકારક આપણે પ્રશ્નોનો જવાબ મેળવવાની આપણે કોશિશ કરશું. તો આ રીતેથી એક ટાઈપની આપણે મોડસ ઓપરેન્ડી અને એમાં થોડીક વધારાની આપણને એ પણ અગત્યની સૂચના આપી દઉં કે આપણે થોડાક એથિક્સ આપણે બી ફોલો કરવાના હોય છે. જેમ કે શું છે આપણે આ આધ્યાત્મિક પુસ્તકનું આપણે અધ્યયન કરી રહ્યા છે અને એ બહુ જ સરસ મજાનું આપણા શાસ્ત્ર પ્રમાણે બહુ પવિત્ર પુસ્તક છે આપણે ભગવદ્ ગીતા. તો આપણે એને પૂરું માન સન્માન આપીને આપણે એનું અધ્યયન કરવું જોઈએ. આપણે એક જગ્યાએ આપણું આસન ગ્રહણ કરીને બેસવું જોઈએ. નીચે બી બેસી શકો છો અથવા ટેબલ ખુરશી ઉપર બી બેસી શકો છો અને આપનું જે મોબાઈલ લેપટોપ કમ્પ્યુટર કાંઈ પણ હોય એનાથી સાથે આપ કનેક્ટ કરીને સારી રીતે આપ સાંભળી શકો છો. જરૂર પડે તો ઇયરફોન બી લગાડી શકો છો અને ફક્ત એક વિનંતી છે કે ભાઈ આપણે એને સૂતા સૂતા કે એવી રીતે ન સાંભળવી જોઈએ. આપણે એને પૂરો આદરપૂર્વક આપણે સાંભળવી જોઈએ. જો કોઈને કોઈક એવી શારીરિક તકલીફ હોય, પ્રોબ્લેમ્સ હોય તબિયતનો કે બેસીને અથવા ઓલી રીતે ન સાંભળી શકતા હોય તો એ અપવાદ રૂપે આપણે એક્સેપ્શન રીતે એ સુઈને આપણે સાંભળી શકીએ. આપણે બીજી આપ સર્વેને વિનંતી છે કે જેમ આપણે સ્કૂલ કોલેજમાં જઈએ આપણે તો આપણી સાથે આપણે સ્કૂલ બેગ કેમ લઈ જઈએ? સ્કૂલ બેગમાં આપણી પુસ્તકો ને બધું હોય, કાગળ પેન પેન્સિલ બધું હોય. તો આ બધા જ્યારે આપણે આ સરસ મજાનું આધ્યાત્મિક સફરમાં આપણે આગળ વધવા જઈએ છીએ તો આપ સર્વેને વિનંતી કરીશ કે આપણી સાથે ભગવદ્ ગીતા આપ સાથે રાખજો અને એમાં પણ જો આપણે ઇસ્કોનની જો ભગવદ્ ગીતા હોય તો બહુ સારું રહેશે. શું કામે એનું કારણ આપણે જાણશું ચોથા અધ્યાયમાં જ્યારે આપણે ગુરુ શિષ્ય પરંપરા વિશે જાણશું એમાં આપણને જોવા મળશે કે ભાઈ આપણે આ ભગવદ્ ગીતા જે ઇસ્કોનની જે છે જે ભક્તિ વેદાંત પ્રભુપાદ સ્વામી દ્વારા રચાયેલી છે એને આપણે શું કામે ફોલો કરવી જોઈએ. અને સાથે સાથે કાગળ અને પેન્સિલ રાખજો કારણ કે કોઈ શકે કે ઘણા પ્રશ્નો એવા હશે આપણને કે ઇમિડિયેટલી એક અધ્યાયમાંથી આપણને ક્લિયર ન થાય પણ એવા તમે પ્રશ્નો એમાં ટાંકવી લેશો ને તો એ આપણને શું છે એ પ્રશ્નનો આપણને અલગ અલગ અધ્યાયમાંથી અલગ અલગ શ્લોક દ્વારા આપણને એનો જવાબ મળશે. પછી તમે બધા નોટ કરશો ને એક સરસ મજાની ચેન બનાવશો ને તો તમને લાગશે કે અરે આટલો સરસ રીતે મારો પ્રશ્ન ઉકેલાઈ ગયો. જે આખી જિંદગી હું આટલા વર્ષો સુધી આ પ્રશ્નનો ઉકેલ મેળવવાની કોશિશ કરતો હતો પણ મને નહોતો મળતો. પણ આવી રીતે ભગવદ્ ગીતામાંથી એક ટાઈપની સરસ મજાની સાંકળ બનાવશો અલગ અલગ શ્લોકમાંથી અલગ અલગ અધ્યાયમાંથી જે આપણને મળશે તો આપનો પ્રશ્નનો બી ઉકેલ આવી જશે. અને જે ઇમિડિયેટ પૂછવાના હોય એ પ્રમાણે આપણે ક્લાસમાં બી આ પૂછી શકો છો. તો આ રીતે સૌને વિનંતી છે કે પોતાની પાસે ભગવદ્ ગીતા રાખજો સાથે અને સાથે સાથે કાગળ પેન પેન્સિલ બી રાખજો. અને આ બધું ચીજ આપણે જાણ્યા પછી આપણે જાણીએ છીએ કે ભગવદ્ ગીતા આપણે સમજવા માટે એક સંકલ્પ લેવો જોઈએ કે ભાઈ શું છે આપણે જેમ સ્કૂલ અને કોલેજમાં જઈએ ત્યારે કમ્પલસરી હોય છે ને કે ભાઈ આટલા પર્સન્ટેજ એટેન્ડન્સ હોવી જોઈએ તો જ એક્ઝામ બેસવા મળે ને એવું બધું. તો આપણે પણ એક શિસ્ત પાલન કરવું જોઈએ. તો એટલા માટે શું છે આપણે એક સંકલ્પ લેશું. આપણે જેમ આપણે ક્લાસમાં જઈએ તો સવારના પૂર્વ પર પ્રાર્થના કેમ કરીએ સ્કૂલે કે કોલેજ જતા હોઈએ ત્યારે તો એવી જ રીતે એક આપણે સંકલ્પ કરીને પછી હવે આપણે આગળ વધશું. તો આ જે સંકલ્પ છે આ બધા પોતપોતાના અનમ્યુટ કરી શકો છો અને બધા એક સાથે બી બોલી શકો છો. અને બધાને વિનંતી કરીશ કે પ્લીઝ પોતપોતાને અનમ્યુટ કરે અને આપણે આ સંકલ્પ લેવામાં આપણે એક સાથે આપણે આગળ વધીએ. હરે કૃષ્ણ સર્વેને. હું ભગવદ ગીતાના તમામ 18 દિવસોના વર્ગોમાં ગીતાના નિયમિત તમામ હાજરી 18 આપું દિવસના વર્ગોમાં હું શ્રી નિયમિત રાધા હાજરી આપવાનું છું. હું શ્રી રાધા ગોવિંદ અને શ્રીપાદના આશીર્વાદ સાથે આ સંકલ્પ લઈ રહ્યો છું. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ. ખૂબ ખૂબ ધન્યવાદ સર્વેને સંકલ્પ લેવા બદલ અને આશા રાખું છું કે આપ સર્વે બધા 18 દિવસ જોડાયેલા રહેશો
અને ડેફિનેટલી આ 18 દિવસમાં જોડાઈને આપણને પોતાના જીવનનું પરિવર્તન બી આપણે એમાં જોઈ શકશું. એક કમ્પ્લીટ ટ્રાન્સફોર્મેશન આપણને પોતાના લાઈફમાં જ નજરમાં આવશે. તો હવે આપણે આગળ વધીએ. સૌપ્રથમ પહેલા આપણે ભગવદ્ ગીતાનો અર્થ જાણીશું કે જે ભગવદ્ ગીતા આપણે પુસ્તકનું આપણે આધ્યાત્મિક પુસ્તકનું આપણે પઠન કરવા આપણે આગળ વધી રહ્યા છીએ એનો અર્થ શું છે? તો કે ભગવદ એટલે કે ભગવાન અને ગીતા એટલે કે ગીત. એટલે કે આપણા શાસ્ત્રોમાં કહી શક્યા એકમાત્ર કદાચ એવું પુસ્તક છે કે જે ગીત અથવા કાવ્યના રૂપમાં છે અને સાથે સાથે શું છે સંવાદના રૂપમાં છે. આપણે ઘણા બધા પુસ્તકો વાંચ્યા હશે, કદાચ હોઈ શકે છે આપણે એવા આધ્યાત્મિક પુસ્તકો બી વાંચ્યા હશે, તો એ તમે જોજો મોસ્ટલી એક તરફી હોય. જે લોકોએ લખેલું હોય પુસ્તકને એના તરફનું જ જ્ઞાન હોય. બેનીતી માતાજી પ્લીઝ આપને વિનંતી છે મ્યુટ રાખજો ને. ઓકે, ધન્યવાદ માતાજી. તો શું એક તરફી હોય કે એનું પોતાનું જે લખાણ હોય એ જેમાં એને લખેલું હોય અને સમજાવેલું હોય અથવા એના ઉપર ભાષ્ય અથવા કોમેન્ટ્રી કે કાંઈ પણ હોય. પણ આ જે આપણે આધ્યાત્મિક પુસ્તક છે ને આમાં આપણે 2 જણાનું ઇન્વોલ્વમેન્ટ છે. આપણે ભગવાન શ્રી કૃષ્ણનું અને અર્જુનનું. ભગવાન શ્રી કૃષ્ણ જ્ઞાન આપે છે, પછી અર્જુન એના પર પ્રશ્ન પૂછે છે કે જે એને કન્ફ્યુઝન હોય, ડાઉટ હોય, પછી ભગવાન શ્રી કૃષ્ણ પાછો એ પ્રશ્નનો ઉત્તર આપે છે અને પછી પાછું પોતાનું જ્ઞાન આપણે આગળ વધારે છે. એટલે કે આપણે 2 જણાના સંવાદ રૂપી આ જ્ઞાન આપણે જોઈ શકીએ છીએ. અને સાથે સાથે આપણે સંજયને પણ જોશું કે ભાઈ સંજયને જે પણ દિવ્ય ચક્ષુ પ્રદાન થયા હતા એ પણ ભગવદ્ ગીતામાં પોતાનું મહત્વપૂર્ણ યોગદાન આપે છે, અલગ અલગ રીતે બધું વર્ણવીને એના મહારાજ ધૃતરાષ્ટ્રને. એટલે કે આપણે આ રીતે કહી શકીએ કે બહુ સરસ મજાનું આ પુસ્તક છે જેમાં 2, 3, 4 જણાનું ઇન્વોલ્વમેન્ટ છે આપણે. એટલાથી ગીત અને કાવ્યના રૂપમાં છે. અને હવે આપણે જોઈએ કે ભાઈ કોઈ પણ આપણે આધ્યાત્મિક પુસ્તક લીધેલું હોય અથવા તો માર્કેટમાંથી કોઈ પણ આપણે પુસ્તક લેવા જઈએ તો આપણે પહેલા વિચારીએ ને કે ભાઈ આપણને આમાંથી કયા કયા વિષયોનું જ્ઞાન મળશે. તો એવી જ રીતે પણ આપણે જાણશું કે ભગવદ્ ગીતામાં જે 5 મહત્વના અગત્યના વિષયો છે એ આપણે છે ભગવાન વિશેનું જ્ઞાન આપણને મળશે આમાં. જે ભગવાન શ્રી કૃષ્ણ પોતે આપણને 4થા અધ્યાયમાં, જ્ઞાન યોગમાં, 7મા અધ્યાયમાં, 8મા અધ્યાયમાં, 9મા અધ્યાયમાં, 10મા અધ્યાયમાં અને 11મા અધ્યાયમાં છેવટે પોતાનું વિશ્વરૂપ દર્શન દેખાડશે. આ બધા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ પોતે પોતાના વિશેનું જ્ઞાન આપણને આપશે. પછી જીવ એટલે કે આત્મા. તો આપણે કહી શકીએ કે આપણે ભગવદ્ ગીતા જે છે ને એકમાત્ર પુસ્તક કદાચ એવું છે, પવિત્ર પુસ્તક છે કે જેમાં આપણને છે ને આપણને આત્માનું જ્ઞાન મળે છે. બાકી કદાચ કોઈ પુસ્તકમાં આપણને છે ને આત્માનું એટલું ડિટેલમાં જ્ઞાન નથી મળતું. અને એ આપણને છે ને ઓળખાણ આપે છે કે આપણે કોણ છીએ, આપણે શરીર છીએ કે આત્મા છીએ. અને જો આપણે શરીર નથી તો આપણે કેવી રીતે આત્મા છીએ ને એ આત્મા આપણે ક્યાંથી આવેલી છે, એના ફીચર્સ શું છે, કેરેક્ટરિસ્ટિક ફીચર્સ શું છે, બધું ભગવાન શ્રી કૃષ્ણ આપણને કાલનો અધ્યાય જે આપણે લેશું, બીજો અધ્યાય, એમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ મહત્વ વિષયનું આપણને જ્ઞાન આપે છે. પછી પ્રકૃતિ એટલે કે જે આપણે અત્યારે પ્રકૃતિ અથવા નેચર અથવા એન્વાયરમેન્ટમાં જીવીએ છીએ એનું સર્જન કેવી રીતે થયેલું છે, એમાં કઈ રીતે ત્રિગુણી માયા આવેલી છે. ભગવાન શ્રી કૃષ્ણ આ વિશેનું જ્ઞાન આપણને 3જા અધ્યાય, 7મા અધ્યાય, 14મા અધ્યાય ડિટેલમાં જે આપણે ત્રિગુણી માયા ઉપર જ છે બધું ચીજ આપણને સંપૂર્ણ રીતે આમાં સમજાવશે કે આ ત્રિગુણી માયામાં આપણે કેવી રીતે ફસાયેલા છે અને સાથે સાથે એમાંથી એને પાર કરવાનો, એને ઓળંગવાનો પણ રસ્તો આપણને ભગવાન શ્રી કૃષ્ણ 14મા અધ્યાયમાં બતાવશે. પછી એક મહત્વનું જ્ઞાન આપણને મળશે, ભક્તિ વિશેનું જ્ઞાન. આપણે કહી શકીએ કે ભાઈ 7 થી લઈને 12મા અધ્યાય સુધી ભગવાન શ્રી કૃષ્ણ આપણને ભક્તિ વિશેનું જ્ઞાન આપશે અને એમાં આપણને સમજાવશે કે ભાઈ આપણે ભક્તિ શું કામે કરવી જોઈએ, ભક્તિ કેવી રીતે કરવી જોઈએ, ભક્તિ કરવાના લેવલ કેટલા છે અને એ ઉચ્ચતર લેવલ અને ડેફિનેટલી કર્મનું જ્ઞાન. આખા 18 અધ્યાયમાંથી 2 અધ્યાય જે છે આપણે કર્મ ઉપર આધારિત છે. 3જો અધ્યાય અને 5મો અધ્યાય, એમાં આપણને ભગવાન શ્રી કૃષ્ણ કર્મ વિશેનું જ્ઞાન આપશે. કર્મની પરિભાષા આપણને સમજાવશે કે કર્મ કોને કહેવાય, કર્મ કેટલા પ્રકારના હોય, સાથે સાથે આપણને એ કહેશે કે કયા કર્મથી આપણે બંધન કરતા છીએ અને કયા કર્મથી આપણે અલિપ્ત રહીને અથવા મુક્તિ કરતા આપણા કર્મ છે. આ બધી ચીજોનું જ્ઞાન ભગવાન શ્રી કૃષ્ણ આપણને 3જા અને 5મા અધ્યાયમાં આપશે અને સાથે સાથે આપણને સંક્ષિપ્તમાં કાળ અથવા સમયનું જ્ઞાન પણ આપણને આપશે, જે આપણને 4થા અધ્યાયમાં અને થોડું ઘણું આપણે 11મા અધ્યાયમાં આ જ્યારે વિશ્વરૂપ દર્શન દેખાડશે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ પોતે કહેશે કે હું અત્યારે કાળ બનીને આવેલો છું. એટલે કે આ રીતે કાળનું અથવા સમયનું જ્ઞાન પણ આપણને મળશે. નો ડાઉટ આના સિવાય બી ઘણા બધા વિષયો છે, પણ આ આપણે 5 મહત્વના વિષયો છે જે આપણને ભગવદ્ ગીતામાંથી મળશે.
હવે આપણે જોઈએ કે ભાઈ કોઈ પુસ્તક આપણે લઈએ ત્યારે આપણને વિષયો તો સમજાઈ ગયા, પછી વિષયો સમજાઈ ગયા પછી આપણને પ્રશ્ન થાય ને કે ચાલો આ વિષયો જાણી લઈશ, હવે આ વિષયો જાણીને મને મારી લાઈફમાં શું બેનિફિટ થશે અથવા એનું ઇમ્પોર્ટન્સ શું છે. તો એવી જ રીતે ભગવદ્ ગીતાનું પણ આપણે મહાત્મ્ય છે, ઇમ્પોર્ટન્સ છે, અને એ ઇમ્પોર્ટન્સ પણ આપણે શ્રી આદિ શંકરાચાર્ય કરીને જે હતા એમના દ્વારા વર્ણવ્યા મુજબ શ્રીમદ ભાગવત ગીતાનો મહિમા આપણે જાણશું. ટોટલ આવા 7 મહાત્મ્ય છે આપણે કે આપણે ભગવદ્ ગીતાનું ઇમ્પોર્ટન્સ આપણી લાઈફમાં શું છે. તો પહેલા મહાત્મ્યથી આપણે શરૂઆત કરીએ. ભગવદ્ ગીતા દૈવી સાહિત્ય છે. શું કામે દૈવી સાહિત્ય છે? કારણ કે ભગવાનના મુખેથી બોલાયેલી છે કે જે તેને ધ્યાનથી વાંચે છે તથા નિયમોનું પાલન કરે છે તે ભગવાન વિષ્ણુનો આશ્રય લે છે અને તમામ ભય તથા ચિંતાઓથી મુક્ત થાય છે. તો જોજો અહીંયા એક એક શબ્દ આપણે સમજીએ પૃથ્વીત્રાત્મક રીતે. આપણે ધ્યાનથી વાંચે છે અને નિયમોનું પાલન કરે છે. એટલા જ માટે શરૂઆતમાં આપણે બધા પાસેથી સંકલ્પ લેવડાવ્યો, કારણ કે આપણે 18 દિવસમાં જોડાયેલા રહેવાનું છે. ધ્યાનથી આપણે સાંભળવાનું છે, ધ્યાનથી આપણે આપણી બુદ્ધિમાં ઉતારવાનું છે, અને પછી આવે છે આપણે એના નિયમોનું પાલન કરવાનું છે, એટલે કે આચરણમાં મૂકવાનું છે. કહેવાય છે કે ભગવદ્ ગીતા છે ને આપણે 2, 3, 4, 5, 10 વાર બી વાંચેલી હોય ને એ મહત્વની નથી, પણ આપણે એમાંથી 10% બી જો આપણે એને આપણા જીવનમાં આચરણમાં મૂકીએ ને એ મહત્વનું છે. એટલે કે ભગવદ્ ગીતા જેટલી વાર વાંચીએ એ મહત્વ કરતા આપણે ભગવદ્ ગીતાને કેટલી જીવીએ છીએ ને એ વધારે મહત્વનું છે. એટલે એને વાંચવા કરતા, સમજવા કરતા એને આચરણમાં મૂકવાની અથવા તો એને જીવવાનું વધારે મહત્વનું છે આપણે. અને જો આવી રીતે આપણે કરીએ છીએ, એના આપણે નિયમોનું આચરણ કરીએ છીએ, તો આપણે ભગવાનનો આશ્રય લઈએ છીએ. અને જ્યારે આપણે ભગવાનનો આશ્રય લઈએ છીએ ત્યારે આપણને તમામ ભય અને ચિંતાઓથી આપણે મુક્ત થઈ જઈએ છીએ. આપણને આપણી જિંદગીમાં કેટલા બધા ભય હોય છે, કેટલા બધા ડર હોય છે, ફિયર હોય છે. નોકરી રહેશે નહીં રહેશે, મારું સેલ્સ વધશે નહીં વધશે, મારું પ્રમોશન થશે નહીં થશે, કાલે શું થશે, માર્કેટ વધશે માર્કેટ પડશે, આવા કેટલાય અગણિત આપણા જિંદગીમાં ભય હોય છે. આપણે નાના ભયથી લઈને મોટા ભય સુધી, સવારના ઉઠીએથી લઈને રાતના સૂઈએ ત્યાં સુધી કેટલા આવા ભયમાંથી આપણે પસાર થઈએ છીએ. આ બધા ભયથી આપણે મુક્ત થઈ શકીએ છીએ. અને જે આપણે બહુ મોટો ભય છે આપણે કે ભાઈ મૃત્યુનો ભય, મૃત્યુ ક્યારે આવશે, કેવી રીતે આવશે, તો એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને 8મા અધ્યાયમાં સમજાવશે કે કેવી રીતે આપણે કૃષ્ણભાઈ ભાવના યુક્તમાં આપણે આપણા છેલ્લા શ્વાસને આપણે પસાર કરવા જોઈએ તો આપણને મુક્તિ મળી શકે છે. અને આવી બધી અગણિત ચિંતાઓમાંથી પણ આપણે મુક્ત થઈ શકીએ છીએ. પણ એના માટે જરૂરી શું છે? આપણે ધ્યાનથી વાંચવાનું છે અને નિયમોનું પાલન કરવાનું છે. હવે આપણે ઇમ્પોર્ટન્સ ગીતા મહાત્મ્ય નંબર 2 જોઈએ. જો કોઈ વ્યક્તિ નિષ્ઠાપૂર્વક એટલે કે પૂરી આસ્થા, વિશ્વાસ અને શ્રદ્ધાથી, મેં શરૂઆતમાં જ કીધું હતું કે ભગવદ્ ગીતાને ત્યારે જ આપણે સમજી શકીએ જ્યારે આપણે સંપૂર્ણ રીતે આપણને ભગવાન શ્રી કૃષ્ણમાં આસ્થા, વિશ્વાસ અને શ્રદ્ધા બેસે ત્યારે, અને ગંભીરતાથી ભગવદ્ ગીતા વાંચે છે અથવા તેનું પઠન કરે છે. અહીંયા પણ તમે જો ધ્યાનથી, ગંભીરતાથી, કેટલા મહત્વના શબ્દો છે બધા. તો ભગવાનની કૃપાથી, એટલે કે ભગવાનની કૃપા ત્યારે જ થાય છે જ્યારે આપણે ભગવદ્ ગીતાને આપણે સિરિયસલી લઈએ છીએ, એને ધ્યાનથી વાંચીએ છીએ અને પૂરેપૂરી ભગવાનમાં આપણે આસ્થા રાખીએ છીએ ત્યારે. તો આ રીતે પછી ભગવાનની કૃપા આપણા ઉપર થાય છે. તો અને એ કૃપા જ્યારે થાય છે ત્યારે તેના ભૂતકાળના તમામ દુષ્કૃત્યોના પરિણામો તેને અસર કરશે નહીં. ડેફિનેટલી આપણે કંઈક ને કંઈક પાપ કર્મ કર્યા છે એટલે જ આપણે જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી પસાર થવાનું છે. પણ સાથે સાથે આપણે પુણ્ય કર્મ બી કર્યા છે, કારણ કે એકમાત્ર મનુષ્ય જીવનમાં જ આપણે ભગવાનને જાણી શકીએ છીએ, સમજી શકીએ છીએ, એનું જ્ઞાન મેળવી શકીએ છીએ અને એની ભક્તિમાં પરોવાઈ શકીએ છીએ અને મુક્તિ પ્રાપ્ત કરી શકીએ છીએ. એટલે કે આ રીતે જો આપણે ભગવાનની શરણાગતિ આપણા ઉપર થાય અને ભગવાનની કૃપા થાય તો ડેફિનેટલી આપણા જે કાંઈ પણ પાપ કર્મો છે એ બધા આપણા ધોવાઈ જાય છે. કારણ કે 18મા અધ્યાયમાં 66મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે અર્જુનને કે મારા શરણાગતિ લે તને બધા પાપ કર્મોમાંથી મુક્ત કરીશ, જરાય તારે ડરવાની જરૂર નથી. પછી હવે આપણે જોઈએ ગીતા મહાત્મ્ય નંબર 3. કોઈ વ્યક્તિ દરરોજ પાણીમાં સ્નાન કરીને પોતાને શુદ્ધ કરી શકે છે. મનુષ્ય જલમાં નિત્ય સ્વચ્છ કરે છે, પણ જો કોઈ ભગવદ્ ગીતા રૂપી પવિત્ર ગંગાજળમાં એક વાર પણ સ્નાન કરે છે તો તે ભૌતિક જીવન ભવસાગરની મલિનતાથી સદા સદા માટે મુક્ત થઈ જાય છે. આપણે શું છે, ડેઈલી સવારે નાહીએ ધોઈએ છીએ, આપણું નિત્ય કર્મ કરીએ છીએ, અને એનાથી શું થાય છે, આપણું બોડી ક્લીન્સ થાય છે. આપણું કહીએ કે બાહ્ય ક્લિન્ઝિંગ થાય છે આપણું, પણ આપણું જે આંતરિક ક્લિનિંગ છે અથવા તો ઇન્ટરનલ ક્લિન્ઝિંગ છે કે જેમાં આપણા મન, બુદ્ધિ
અને આપણી વાણીને બધું સમાયેલું છે એનું આપણે ક્લિન્ઝિંગ કરી શકીએ છીએ શું? તો કે ડેફિનેટલી નોટ. નાવાથી ખાલી આપણું શરીર સ્વચ્છ થાય છે, પણ આપણું મન સ્વચ્છ નથી થતું. મનમાં જે આપણા નેગેટિવ વિચારો આવે છે એ આપણા જાય છે? ડેફિનેટલી નથી જતા. ક્યારેક આપણે અવળી બુદ્ધિ ચાલે છે, ખોટા વિચારો આવે છે, આપણા બુદ્ધિમાંથી આપણે જાય છે? તો કે નથી જતા. તો આવી રીતે જો આપણા શરીરનું ઇન્ટરનલ ક્લિન્ઝિંગ કરવું હોય, આપણે મન, બુદ્ધિ અને વાણીને પણ આપણે જો સ્વચ્છ કરવા હોય આપણા શરીરની જેમ જ, તો એવી જ રીતે પણ આપણે ભગવદ્ ગીતાના આપણે પવિત્ર ગંગાજલમાં આપણે સ્નાન કરવું જોઈએ, અથવા તેનું આપણે પઠન અને અધ્યયન કરવું જોઈએ. અને એ જો આપણે કરશું તો આપણે આજે ભૌતિક જીવનનો જે ભવસાગર જે છે એને આપણે સરસ રીતે પાર કરી શકશું. અને એને પાર કરીને ફરીથી આપણે જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિની તકલીફ નહીં ભોગવવી પડે અને સદા અને સદાકાળ માટે આપણે મુક્ત આત્મા થઈ જશું. આપણે ભગવાનના ધામને પામી શકશું આપણે. એટલા માટે આવી રીતે આપણે ભગવદ્ ગીતાનું પઠન અથવા અધ્યયન કરવું જોઈએ આપણા આંતરિક ક્લિન્ઝિંગ માટે, ઇન્ટરનલ ક્લિન્ઝિંગ માટે. હવે એવી રીતે આપણે માતમ નંબર 4 જોઈએ. ભગવદ્ ગીતા ભગવાનના મુખમાંથી નીકળી છે, તેથી અન્ય કોઈ વૈદિક સાહિત્ય વાંચવાની જરૂર નથી. માત્ર ભગવદ્ ગીતા સાંભળવી જોઈએ અને ધ્યાનથી અને ખંતથી વાંચવી જોઈએ. ધ્યાનથી, ગંભીરતાથી. તમે જોજો ફરીને ફરીથી શબ્દો આવે છે. આપણે થોડુંક સિરિયસ થવાનું છે. આપણે માત્ર એક જ પુસ્તક ભગવદ્ ગીતા પૂરતું છે, કારણ કે તે તમામ વૈદિક ગ્રંથોનો સાર છે અને ભગવાન દ્વારા પ્રવચિત છે. આપણે જાણીએ છીએ કે આપણા ઘણા બધા શાસ્ત્રો છે, જેમ કે વેદો, ઉપનિષદો, ઉપવેદો, પછી એવી રીતે ઘણા પુરાણો છે, ઉપપુરાણો છે. તો કહેવાય છે કે આપણા જે મેઇન 4 ઉપનિષદ છે, 4 ઉપનિષદનો 4 વેદો જે છે, 4 વેદોનો સાર આપણે ઉપનિષદમાં આવેલો છે. અને ઉપનિષદનો જે સાર છે ભગવદ્ ગીતામાં આવેલો છે. અને ભગવદ્ ગીતા જે છે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા પોતે પ્રવચિત થયેલી છે, અર્જુનને જ્ઞાન આપવામાં આવેલું છે. તો આપણે જો ભગવદ્ ગીતાની જે આપણે સંપૂર્ણ રીતે સમજી શકીએ, એને જાણી શકીએ, તો પણ આપણે પર્યાપ્ત છે. એમાં બધા આપણા શાસ્ત્રોનો આપણે સાર આવી જાય છે. કારણ કે શું છે, આ બધા વેદો, ઉપનિષદ ને બધું કદાચ આપણને વાંચી બી સમજી જ નહીં તો શકીએ. કદાચ એટલો સમય જો આપણે કાઢી લઈએ ને, તો પણ એને સમજવા માટે આપણે બહુ ઊંડું આપણે જ્ઞાન જોવે. કારણ કે કોકોક તો એમાં પુસ્તકો બધા જે છે આપણે સંસ્કૃતની પણ ઉપર આપણે પાલી અને પ્રાકૃત ભાષામાં ને બધામાં લખાયેલા છે. એ બધાને આપણે ક્યાંથી જાણી શકીએ, ક્યાંથી સમજી શકીએ આપણે? એટલા માટે જો ભગવદ્ ગીતાને આપણે ધ્યાનથી સમજીએ અને એનું જ આપણે પઠન કરીએ, તો એ પણ આપણે પર્યાપ્ત છે. બધા શાસ્ત્રોનો એમાં સમાવેશ થઈ જાય છે સાર રૂપે. હવે આપણે ગીતાના માતમ નંબર 5 જોઈએ. જે ગંગાનું પાણી પીવે છે તે મુક્તિ પ્રાપ્ત કરે છે. આપણે જાણીએ છીએ કે ઘણી વાર માણસો એના છેલ્લા શ્વાસ ગણતા હોય ને, ત્યારે આપણે એના મુખમાં ગંગાજળ આપીએ. શું કામે આપણે આપીએ? તો કે ભાઈ એને મુક્તિ પ્રાપ્ત થાય. તો જો ખાલી ગંગાજળ પાણીના 2-4 ટીપા પાપમાંથી જો એને મુક્તિ પ્રાપ્ત થતી હોય, તો ભગવદ્ ગીતાનું અમૃત પીનારા વિશે શું કહી શકાય? કારણ કે ભગવદ્ ગીતા એ મહાભારતનું અમૃત છે અને તે ભગવાન શ્રી કૃષ્ણ એટલે કે મૂળ વિષ્ણુ દ્વારા વર્ણવવામાં આવેલું છે. હવે ભગવાન શ્રી કૃષ્ણે પોતાના મુખેથી જે જ્ઞાન પીરસેલું છે, અને એ જ્ઞાન રૂપી જો અમૃત આપણે એનું પાન કરીએ, તો એની સામે તો ગંગાનું પાણી કરતા કેટલું ઉત્તમ થયું આપણે. તો એ આપણને મોક્ષ અપાવી શકે છે આપણે. પછી આપણે જોઈએ ગીતા માતમ નંબર 6. આ ગીતો ઉપનિષદ. ગીતો ઉપનિષદ એટલે કે 2 શબ્દોનું જોડાણ છે, ગીતા અને ઉપનિષદ. એટલા માટે એને ગીતો ઉપનિષદ તરીકે વર્ણવવામાં આવેલી છે. આ ગીતો ઉપનિષદ ભગવદ્ ગીતા જે તમામ ઉપનિષદોનો સાર છે, ગાય જેવી છે. એટલે કે અહીંયા ભગવદ્ ગીતાને ગાયના પ્રતીક રૂપે વર્ણવેલી છે. અને ગ્વાલબાલા તરીકે ઓળખાતા ભગવાન શ્રી કૃષ્ણ આ ગાયને દોહે છે. આપણે જાણીએ છીએ કે ભગવાન શ્રી કૃષ્ણ એક ગ્વાલા હતા. નંદ મહારાજને ત્યાં એમને આવેલા હતા, અને એ પણ એક આપણે ગ્વાલા હતા ને પોતે ગાયોને ચરાવતા ને બધું કરતા. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ જે ભગવદ્ ગીતાને ગાયના પ્રતીક રૂપે વર્ણવેલી છે, એ ગાયને દોહે છે. અને એ ગાયને દોહીને એનું જે જ્ઞાન જે છે એ બધાને પીરસે છે. કોને પીરસે છે? તો કે અર્જુન એક વાછરડા જેવો છે. વાછરડા જેવાનું શું કામ પ્રતીક આપેલું છે અર્જુનને? કારણ કે તમે જાણશો કે આપણે ગાયની સામે જ્યારે એનું બચ્ચું હોય, વાછરડું હોય, ત્યારે ગાયને શું બહુ સારા પ્રમાણમાં દૂધ આવે એના આંચળમાંથી. બહુ જલ્દી દૂધ આવે અને બહુ વધારે માત્રામાં દૂધ આવે, કારણ કે એના બચ્ચાને આપણે દૂધ પીવડાવવાનું હોય. તો એવી જ રીતે અહીંયા અર્જુન જે છે ને એક વાછરડા જેવો છે. એટલે કે વાછરડા રૂપી જ્યારે ભગવાન શ્રી કૃષ્ણની સામે ઉભેલા છે, અને ભગવાન શ્રી કૃષ્ણ ભગવદ્ ગીતાને જે ગાયનું પ્રતીક છે, એ ગાયના પ્રતીક રૂપે ભગવદ્ ગીતાનું જે જ્ઞાન જે છે એને દોહે છે. અને એ જ્ઞાન જે છે પીરસે છે અર્જુનને. અને અર્જુનના મારફત એ જ્ઞાન આપણને બધા વિદ્વાન અને શુદ્ધ ભક્તો ભગવદ્ ગીતાના દૂધનું અમૃતપાન કરી રહ્યા છે. આજે પણ આપણે બધા
એ ભગવદ્ ગીતાને આપણે એનું અમૃતપાન કરી રહ્યા છીએ અને આપણે એને સમજવાની કોશિશ કરી રહ્યા છે. હવે આપણે છેલ્લું માહાત્મ્ય જે છે આપણે ગીતા માતાના નંબર 7 જોશું. આજના યુગમાં લોકો એક શાસ્ત્ર, એક ભગવાન, એક ધર્મ અને એક વલણ માટે ખૂબ આતુર છે. તેથી સમગ્ર વિશ્વ માટે એક જ શાસ્ત્ર હોવું જોઈએ, ભગવદ્ ગીતા. સમગ્ર વિશ્વ માટે એક જ ભગવાન છે, દેવકીના પુત્ર ભગવાન શ્રી કૃષ્ણ. એક મંત્ર, એક પ્રાર્થના, તેના નામનો જાપ કરો. હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ, હરે હરે, હરે રામ, રામ રામ, હરે હરે. એ જ કાર્ય હોવું જોઈએ, પ્રભુની સેવા. આપણે જાણીએ છીએ કે આપણે આ દુનિયામાં અત્યારે કેટલી બધી અશાંતિ પ્રવર્ત થયેલી છે. બધા દેશ દુનિયામાં અશાંતિ છે. આપણે એક એક દેશનો દાખલો લઈએ તો બધા દેશોમાં કંઈક ને કંઈક આતંકવાદ છે. અને અલગ અલગ દેશોનો બી દાખલો લઈએ તો બધા એકબીજા દેશો સાથે બી અત્યારે યુદ્ધમાં જોડાયેલા છે. કોક દેશો વચ્ચે તો કેટલા વર્ષોથી યુદ્ધ ચાલે છે અને એનું પરિણામ બી નથી આવતું. તો ક્યાંથી આવી રીતે શાંતિ મળવાની આપણને? તો જેનું મેઇન જે આપણે લક્ષણ જે છે કે આપણે જો એક ભગવાનને જાણીએ અને એને આપણે જો ફોલો કરીએ ને તો કદાચ એવી રીતે કદાચ શાંતિ સ્થાપવામાં આપણે સફળ થઈએ. કારણ કે શાંતિ સ્થાપવા માટે આપણે દુનિયામાં કેટલી બધી આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ બનેલી છે અને એ આંતરરાષ્ટ્રીય સંસ્થાઓનો પણ આપણે કહીએ ને કે એકમાત્ર ઉદ્દેશ શું છે તો કે ભાઈ દુનિયામાં શાંતિ સ્થાપવી. અને ઘણા વર્ષોથી આ સંસ્થાઓ કાર્યપ્રદ પણ છે. તેમ છતાં પણ શું એ લોકો એના કાર્યમાં અને એના ઉદ્દેશમાં સફળ થઈ શકી છે? એ સંસ્થા સ્થપાયા પછી બી શું યુદ્ધ નથી થયા? કેટલા યુદ્ધો થયા છે એ સંસ્થા સ્થપાયા પછી બી? કારણ કે શું છે, એ લોકો જે મેઇન ચીજ જે છે એ સમજી શકતા નથી અને બધા કહી શકીએ કે પોતપોતાના દેશવાદ અને રાષ્ટ્રવાદ રીતે પોતપોતાનું પર્સનલ હિત જોવે છે. સમગ્ર વિશ્વનું હિત કોઈ જોતા નથી. તો આવી રીતે જયારે આપણે સમજી શકીએ કે સમગ્ર વિશ્વનું હિત જે છે એ શેમાં સમાયેલું છે તો કે એકમાત્ર ભગવાન શ્રી કૃષ્ણ જો આપણે સમજીએ. કારણ કે આ જયારે ભગવદ્ ગીતા પ્રવૃત્ત થયેલી હતી ત્યારે આખું એક અખંડ ભારત તરીકે એને બધું હતું આપણે. અને બધી આખી દુનિયામાં સરસ મજાનું શાસન ચાલતું આપણે. પછી આ બધા દેશોને બધાના ભાગલા થયા. તો આવી રીતે આપણે ભગવાન શ્રી કૃષ્ણને જો આપણે સમજી લઈએ તો આપણે એ મેઇન ઉદ્દેશથી આપણે આખા વિશ્વમાં શાંતિ સ્થાપવામાં કદાચ સફળ થઈ શકીએ. બાકી અધરવાઇઝ ગમે તેટલી આંતરરાષ્ટ્રીય સંસ્થા સ્થપાય તો પણ આપણે કદાચ શાંતિ સ્થાપવામાં સફળ ન બી થઈએ. તો આ રીતે આપણે જાણ્યું કે ભગવદ્ ગીતાના જે આપણે 7 મહાત્મ્ય અથવા ઇમ્પોર્ટન્સ આપણે જાણ્યા. હવે આપણે સંક્ષિપ્તમાં જે આપણે ઇસ્કોનની આપણે જે ભગવદ્ ગીતા આપણે ફોલો કરીએ છીએ એના સ્થાપક આચાર્ય છે આપણે શ્રીલા પ્રભુપાદ. એટલે કે એમની પણ થોડીક આપણે લાઈફ હિસ્ટ્રી આપણે જાણી લઈએ સંક્ષિપ્તમાં. ઇસ્કોનના સ્થાપક આચાર્ય પરમ પૂજ્ય અભય ચરણારવિંદ ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદના ભાવાર્થો ઉપદેશનો આધારે. તો શ્રીલા પ્રભુપાદજીનો જન્મ 1896માં થયેલો હતો અને બહુ સારા સુખી સંપન્ન અને સંસ્કારી કુટુંબમાં થયેલો હતો. અને સુખી સંપન્ન સંસ્કારી કે બી ખાલી દ્રવ્ય હિસાબે નહીં પણ આવા આધ્યાત્મિક જ્ઞાનના હિસાબે ઘણું સંસ્કારી કુટુંબ હતું. એટલા જ માટે જયારે પોતે 5 વર્ષની આયુના હતા ત્યારે એમના પિતાજી એમને એક યથ આપણે રમકડાના રૂપમાં એને રમવા આપેલો હતો. અને એ જ રથયાત્રા એમણે ઘણા દેશ વિદેશોમાં જયારે એમણે મોટા થયા ત્યાર પછી એમણે આરંભેલો હતો. હમણાં ગયા મહિને જ આપણે યથયાત્રાનો આપણે દિવસ પસાર કર્યો અને આપણા દેશમાં તો ઘણા જગ્યાએ યથયાત્રા ઉજવાય છે. પણ ખાલી આપણા ભારત દેશમાં નહીં પણ આંતરરાષ્ટ્રીય ક્ષેત્ર પણ ઘણા દેશ વિદેશોમાં બી આપણે યથયાત્રાનો ઉત્સવ બહુ મોટા પાયે ઉજવાય છે. અને શ્રીલા પ્રભુપાદજી હતા એમણે પોતે સૌ પ્રથમ ભારતની બહાર વિદેશોમાં રથયાત્રા શરૂ કરી હતી. પછી 1922માં જયારે એમની ઉંમર 26 વર્ષની હતી ત્યારે એમના ગુરુ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકુરને મળે છે. અને ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકુરને એમના આ ત્યારે શ્રીલા પ્રભુપાદજીમાં એવો પ્રભુત્વ દેખાય છે કે ભાઈ એ ત્યારે એમને આદેશ આપે છે કે તમારે આ કૃષ્ણભાઈ ભાવનામૃત જે છે આપણે ખાલી ભારત દેશમાં નહીં પણ દેશ વિદેશમાં આપનો પ્રેરણા પ્રચાર કરવાનો છે. એટલે કે ખાલી ભારત દેશમાં હિન્દી કે એવા કોઈ લેંગ્વેજમાં નહીં પણ આંતરરાષ્ટ્રીય લેંગ્વેજમાં બી તમારે દેશ વિદેશમાં જઈને આ કૃષ્ણભાઈ ભાવનામૃતને આપણે ફેલાવવાની છે. અને ત્યાર પછી એમણે ગુરુનો આદેશ તો લઈ લીધો પણ એમને ખબર ન પડી કે ભાઈ ત્યારે કેવી રીતે આગળ વધવું. પછી 1933માં જયારે એમની ઉંમર 36 વર્ષની હતી ત્યારે એમણે દીક્ષા લીધી એમના ગુરુ પાસેથી અને એકદમ સંપૂર્ણ રીતે આમાં પ્રવૃત્ત થયા. અને ત્યારે આપણે જાણીએ છીએ કે આપણો ભારત દેશ આપણે આઝાદ નહોતો થયેલો. તેમ છતાં પણ એમણે ઘણા બધા પ્રવચનો આપ્યા, ઘણા બધા લીડર્સોને મળતા, ઘણા બધા એવા પત્રકારો બધાને મળતા અને એને કૃષ્ણ કોન્શિયસનેસ મુવમેન્ટ ફેલાવવાનો ઘણો ખરો એવો પોતાનો સમય આપ્યો અને એમાં પ્રયાસ કર્યો અને મહેનત કરી. અને એ પ્રયાસ અને એના હેઠળ એમને 1944માં સૌ પ્રથમ બેક ટુ ગોડહેડ નામનું મેગેઝિન એમણે પ્રકાશિત કર્યું.
આ મેગેઝિન પ્રકાશિત કરવા માટે પણ એમણે ઘણો બધો યોગદાન આપ્યું. એમના પોતાના હાથે આ મેગેઝિન લખતા, એનું પ્રૂફ રીડિંગ વાંચતા, એને પ્રિન્ટ કરતા અને ત્યાં સુધી કે ભાઈ એની જે પત્રિકા હોય ને એનું વિતરણ બી પોતે કરતા. એટલું બધું સ્ટ્રગલ થઈને એમણે ચલાવ્યું હતું, શરૂ કર્યું હતું. પણ ભગવાનની કૃપાથી આજની તારીખમાં પણ આ બેક ટુ ગોડહેડ જ્યારે 1944માં શરૂ થયું વિદેશોમાં, આજની તારીખમાં પણ એ ચાલે છે. એના અનુયાયીઓ પણ એને કન્ટિન્યુઅસલી આ બેક ટુ ગોડહેડ મેગેઝિનને ચલાવે છે. અને ત્યાર પછી એમણે 1947માં આપણે ગૌડીય વૈષ્ણવ પરંપરા દ્વારા એમને આપણે પ્રભુપાદ એટલે કે ભક્તિ વેદાંતની એમને સ્થાનક કરવામાં અથવા તો એમને પદવી આપવામાં આવેલી અને એમનાથી એમને નવાજવામાં આવેલા. અને પછી જ્યારે એમણે 1950માં એટલે કે જ્યારે એમની ઉંમર 54 વર્ષની હતી ત્યારે એમણે વનપ્રસ્થ લીધું. અને 1959 એટલે કે જ્યારે એમની ઉંમર 63 વર્ષની હતી ત્યારે એમણે સંપૂર્ણ રીતે સંન્યાસ લીધો. અને ત્યાર પછી એમણે 1965માં એટલે કે 1933 થી લઈને 1965 સુધી એટલે કે 32 વર્ષ સુધી એમણે ભારતમાં ઘણું બધું આવે કૃષ્ણ કોન્શિયસનેસ મુવમેન્ટ પ્રચાર કરવાનો સમય એમણે આપેલો. પણ એ માત્રામાં એણે જે મહેનત કરેલી એ માત્રામાં એમણે મહેનત ઓછી, પરિણામ ઓછું મળ્યું, સફળતા ઓછી મળેલી હતી. અને 1965માં એ કાર્ગો શિપમાં બેસીને, નહીં કે હવાઈ જહાજમાં, પણ જેમાં માલ સામાનની અવર જવર થતી હોય એવા એક કાર્ગો શિપમાં બેસીને આપણે અમેરિકાના પ્રવાસે ઉપડે છે. અને તમે ત્યારે જાણશો એમની ઉંમર 69 વર્ષની હતી. અને 69 વર્ષની ઉંમર એવી એ કાર્ગો શિપમાં એમને 2 હાર્ટ એટેક આવે છે. પણ જેમ કહેવાય ને કે ભાઈ રામ રાખે અને કોણ ચાકે, બંને હાર્ટ એટેક પોતે સર્વાઈવ કરે છે એમાંથી અને અમેરિકા પહોંચે છે. અને અમેરિકામાં પહોંચીને પોતે કૃષ્ણભાઈ ભાવનામૃતનો એટલે કે વિદેશોમાં પણ એ પ્રચાર કરે છે. અને ત્યાર પછી એમણે પોતાના 12 વર્ષમાં એટલે કે 1977માં જ્યારે એમણે દેહ છોડ્યો અને કૃષ્ણલોકના નિવાસી થયા ત્યાં સુધીમાં એમણે 12 વર્ષમાં કહીએ ને કે આખી દુનિયાનો 14 વાર એમણે ભ્રમણ કરેલી. અને દેશ વિદેશોમાં એણે ઘણો બધો પ્રચાર કર્યો. એટલા જ માટે આજની તારીખમાં આપણે જોઈ શકીએ છીએ કે ભાઈ ઘણા બધા વિદેશોમાં પણ ઇસ્કોનના મંદિરો આવેલા છે, લાખો સંખ્યામાં એના અનુયાયીઓ છે અને બહુ મોટા પાયે આ મુવમેન્ટ આપણે ચાલી રહી છે. અને એમનું જે બહુ મહત્વનું યોગદાન હતું એમના પુસ્તકો હતા. એણે લગભગ 50 થી વધારે એમણે પુસ્તકો લખેલા છે, અનુવાદ કરેલા છે. એમાં શ્રીમદ ભગવદ્ ગીતા બી આવી જાય છે. અને એમનું શ્રેષ્ઠ કૃતિ આપણે કહી શકીએ કે ભાગવતમ. ભાગવતમ જે આપણે 12 સ્કંધોમાં છે અને ટોટલ એના 18 વોલ્યુમ છે અને 18,000 શ્લોક છે. એનું બહુ સરસ રીતે એમણે પોતે અનુવાદ ને બધું કરેલું છે. અને ઘણા બધા કૃષ્ણ કોન્શિયસનેસ મુવમેન્ટ ફેલાવવા માટે એમણે પુસ્તકો બી લખેલા છે. કૃષ્ણ છે, ઈશોપનિષદ છે, ઉપદેશામૃત છે, ભક્તિ રસામૃત સિંધુ છે, પછી આપણે જર્ની ટુ અધર પ્લેનેટ્સ કરીને છે, લાઈફ બિયોન્ડ ડેથ, એવી રીતે ઘણા બધા પુસ્તકો છે. અને આ બધા પુસ્તકો ખાલી આપણે હિન્દી ભાષામાં એવી તેમ નથી, અથવા તો આપણે ભારતીયનો પણ અલગ અલગ ભાષાઓમાં નથી, પણ વિદેશોની પણ અલગ અલગ ભાષાઓમાં બધા પ્રકાશિત થયેલા છે. ઇવન ચાઇનીઝ લેંગ્વેજમાં બી પણ ભગવદ્ ગીતાને બધાનું પ્રકાશન થયેલું છે. અને લાખો અનુયાયીઓ લોકો એને ખરીદે છે અને વાંચે છે અને ફોલો કરે છે આપણે. તો આ રીતે આપણે સંક્ષિપ્તમાં શોર્ટમાં આપણે શ્રીલ પ્રભુપાદજીની લાઈફ હિસ્ટ્રી જાણી. આપણે આજે આપણે પહેલો અધ્યાય છે, પહેલો દિવસ છે, થોડોક આપણે ઇન્ટ્રોડક્શનમાં બી સમય આપણે આપ્યો છે અને આપણે અધ્યાય બી કવર કરવાનો છે. તો કદાચ હોઈ શકે 10 થી 15 મિનિટ આપનો સમય વધારે લઈશ અને આશા રાખું છું કે આપ સર્વે જોડાયેલા રહેશો. હવે આપણે જોઈશું કે ભાઈ ભગવદ્ ગીતાના આપણે ઉદ્ગમ સ્થાન ઉપર જઈશું, એટલે કે ભગવદ્ ગીતા કઈ જગ્યાએથી ઉદ્ભવેલી. આપણે તો 21 અને 22મા શ્લોકમાં જ્યારે અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે હે અચ્યુત, કૃપા કરી મારા રથને બંને સૈન્યોની વચ્ચે ઉભો રાખો કે જેથી અહીં ઉપસ્થિત યુદ્ધ કરવાની ઈચ્છાવાળાઓને અને આ મહાન શસ્ત્ર સંઘર્ષમાં જેમની સાથે મારે લડવાનું છે તેમને હું જોઈ શકું. એટલે કે આપણે જાણીએ છીએ કે કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ ઉપર આપણે મહાભારતનું યુદ્ધ થયું હતું. અને એ કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ એટલે કે બેટલ ફિલ્ડની એકદમ વચ્ચોવચ લઈ જવા માટે અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને વિનંતી કરે છે. આપણે જાણીએ છીએ કે અર્જુન જેનો જે રથ હતો જેમાં 4 અશ્વ સફેદ શ્વેત અશ્વ હતા, સફેદ ઘોડાઓ હતા, એના સારથી હતા ભગવાન શ્રી કૃષ્ણ. એટલા માટે અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, કૃપા કરીને કહે છે કે ભાઈ મારા રથને આપણે યુદ્ધ ભૂમિની વચ્ચોવચ લઈને જાઓ. અને જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ એ યુદ્ધ ભૂમિને કુરુક્ષેત્રના યુદ્ધ ભૂમિના વચ્ચોવચ લઈ જાય છે ત્યારે સુકામે અર્જુનનો ઉદ્દેશ શું હતો કે ભાઈ હું આખી યુદ્ધ ભૂમિનું નિરીક્ષણ કરવા માંગુ છું કે ભાઈ કોણ લોકો મારી સામે લડવા આવ્યા છે ને મારી સામે કોને લડવાનું છે આપણે, અથવા તો કેવી રીતે આ બધી વ્યૂહ સેનાનું આપણે રચના કરવામાં આવેલી છે બધું.
આ બધું જાણવા ખાતર ભગવાન શ્રી કૃષ્ણને આવી રીતે વિનંતી કરે છે. અને જ્યારે વચ્ચોવચ ભગવાન શ્રી કૃષ્ણ લઈ જાય છે ત્યારે કૃષ્ણ બંને સેના વચ્ચે રથ ચલાવ્યો. કુરુક્ષેત્રની લડાઈ લડવામાં અર્જુન મુશ્કેલીમાં હતો, કારણ કે જ્યારે એ વચ્ચોવચ જઈને આખું નિરીક્ષણ કરે છે ત્યારે એને શું દેખાય છે? પોતાના ગુરુજનો, પોતાના એટલે પિતામાં ભીષ્મ પિતામાં એટલે કે પિતાના પિતાના પિતા એટલે કે એવી રીતે એના આપ્તજનો, એના ભાઈઓ, એના પુત્રો, એના પૌત્રો એ બંને સેનાનું નિરીક્ષણ કરે છે. એના મામાઓ, આવી રીતે અને સ્નેહીજનો, એના ઓળખીતા પાળખીતા બધું એને દેખાય છે. અને આવી રીતે ત્યારે પોતે મૂંઝાય છે. એ જ આપણે જોશું આ અધ્યાયમાં કે એના અલગ અલગ કેવી રીતે મૂંઝાય છે, એના પ્રશ્નો શું હતા. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણની શરણાગતિ સ્વીકારે છે અને ત્યારે પછી ભગવાન શ્રી કૃષ્ણ આ ભગવદ્ ગીતાનું જ્ઞાન આપે છે. આ પહેલા અધ્યાયમાં ખાલી અર્જુન જ એનું પોતાનું વર્ણન કરે છે અને આવતા અધ્યાયમાં કાલના અધ્યાયમાંથી ભગવાન શ્રી કૃષ્ણ જ્ઞાન આપવાનું શરૂઆત કરે છે. જ્યારે પેલા 7મા શ્લોકમાં અર્જુન શરણાગતિ લે છે અને ભગવાનને વિનંતી કરે છે કે આપ મને એ જ્ઞાન આપો. ત્યારે તો હવે આપણે જોઈએ કે ભાઈ આ જગ્યા જે હતી જ્યાંથી ભગવદ્ ગીતાનું ઉદ્ગમ સ્થાન થયેલું અથવા ઉદ્ભવ સ્થાન હતું, એ આપણે એ જગ્યા ઉપર આપણે પહોંચી ગયા. આપણે જેમ આપણે શું છે, કોઈ નદીનું ગંગોત્રી હોય, એ નદીનું ઉદ્ગમ સ્થાન કે તો કે ગંગોત્રી જગ્યા આપણે જઈએ, ગંગા નદીનું. એટલે કે ગંગોત્રીમાંથી આપણે ત્યાંથી જોઈએ કે ગંગા નદી કેવી રીતે ઉદ્ભવેલી હતી. તો એવી જ રીતે ભગવદ્ ગીતા કઈ જગ્યાથી ઉદ્ભવેલી હતી એ સ્થાન ઉપર આપણે જઈને અત્યારે નિરીક્ષણ કર્યું. હવે આપણે અત્યારે પહેલો અધ્યાય જે છે આપણે એના ઉપરથી આપણે જે અર્જુન વિષાદ યોગ અથવા તો યુદ્ધ ભૂમિનું, કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિનું નિરીક્ષણ, એવી રીતે અર્જુનનો પહેલો આપણે અધ્યાય છે આપણે, અથવા તો અર્જુનનો વિલાપ યોગ બી આપણે કહી શકીએ. તો આ અધ્યાય સમજવા માટે આપણે જોઈ શકીએ જે કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ હતી એમાં 3 જણા મુખ્ય પાત્ર હતા. કોણ? તો કે પેલા ધૃતરાષ્ટ્ર. ધૃતરાષ્ટ્ર કેવી રીતે? તો કે ભાઈ જ્યારે નિશ્ચિત થઈ ગયું હતું કે ભાઈ હવે યુદ્ધ થવાનું જ છે, ત્યારે બહુ આપણે ચિંતિત હતા. ધૃતરાષ્ટ્ર એટલે કે દુર્યોધનના પિતા, કે આ યુદ્ધ ભૂમિમાં શું થશે. એટલે કે એમણે શું છે, વેદ વ્યાસ મુનિને આમંત્રિત કર્યા અને યુદ્ધનું ભવિષ્ય ભાંકવાનું એમણે કીધું. ત્યારે ધૃતરાષ્ટ્ર અને એમની પત્ની ગાંધારી સમક્ષ વેદ વ્યાસ મુનિ જે આખા યુદ્ધનું છે ને ભવિષ્ય એને બતાવે છે. તેમ છતાં પણ એને જ્ઞાન નથી મળતું, સમજાતા નથી. અને હવે પોતે અંધ હતા અને ધૃતરાષ્ટ્ર જન્મથી જ આપણે અંધ હતા. હવે એ પોતે એને આ યુદ્ધ જોવાની અથવા નિહાળવાની એવી ઈચ્છા થાય છે. ત્યારે શું છે, વેદ વ્યાસની કૃપાથી આપણે એ પોતે દિવ્ય ચક્ષુને પ્રાપ્ત નથી કરતા, પણ એમના જે સારથી હતા, એટલે કે ધૃતરાષ્ટ્રના જે સારથી હતા, સંજય હતા એના સારથી. તો એ સંજયને કહે છે કે ભાઈ તમે સંજયને દિવ્ય ચક્ષુ પ્રદાન કરો અને એ મને પછી આપણે આંખે દેખ્યો અહેવાલ બધો મને સંભળાવશે. એટલે કે આપણે એક રીતે કહી શકીએ કે લાઈવ ટેલિકાસ્ટ. જેમ આજે માની લો કોઈ દૂર જગ્યાએ આપણે ભારતમાં બેઠા હોઈએ અને આઈપીએલ મેચને કઈ બીજી જગ્યાએ રમાતી હોય, તો આપણે કેમ ક્રિકેટ મેચનું લાઈવ ટેલિકાસ્ટ આપણે ઘરે બેઠા બેઠા જોઈ શકીએ છીએ ને સાંભળી શકીએ છીએ ને. તો એવી જ રીતે આપણે કહી શકીએ કે સંજય જે છે કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિનું લાઈવ ટેલિકાસ્ટ પોતે હસ્તિનાપુરમાં બેઠા બેઠા એના મહારાજ ધૃતરાષ્ટ્રને સંભળાવે છે, વર્ણવે છે અને કેવો એનો અનુભવ થાય છે એ બધું એને બતાવે છે. એટલે કે આ રીતે ધૃતરાષ્ટ્ર જાણી શકે છે. અને અર્જુન, એની પણ પ્રક્રિયા આપણે જાણશું કે એનું કેવી હતું. અને ત્રીજો હતો દુર્યોધન. એટલે કે આખો પહેલો અધ્યાય છે ને, જેમાં આપણે કહી શકીએ કે ભાઈ સંજય જે છે એ દુર્યોધનના શબ્દો દ્વારા એના મહારાજને વર્ણવે છે. કારણ કે પહેલા શ્લોકમાં ધૃતરાષ્ટ્ર સંજયને શું પૂછે છે કે આ બધા ભેગા થયેલા લોકો શું કરે છે. એટલે કે ત્યારે દુર્યોધનને બધું જે શું બોલે છે એના શબ્દો સંજય વર્ણવે છે એના મહારાજને. એટલે કે સંજયને દુર્યોધનની એક જોવાની પ્રક્રિયા હતી, પછી અર્જુનને પણ જોવાની પ્રક્રિયા હતી, કારણ કે અર્જુને પણ શું શું વર્ણવ્યું એ પણ આપણે સંજયજી બધું વર્ણવે છે. તો આ 3ની જે પ્રક્રિયા હતી ને, એ આપણે સમરાઇઝ તરીકે જો કહીએ તો આ પહેલા અધ્યાયનો આપણે સારાંશ એમાં આવેલો છે. હવે આપણે એક એક કરીને 3ની પ્રક્રિયા શું હતી જોવાની એ આપણે જોશું. સૌ પ્રથમ આપણે પેલા ધૃતરાષ્ટ્રથી શરૂઆત કરશું. તો જે પ્રમાણે આગળ વિધિત કર્યું એ પ્રમાણે આ પહેલો શ્લોક જે છે, એકમાત્ર શ્લોક જે છે, ઓપનિંગ શ્લોક જે છે, એ ધૃતરાષ્ટ્ર બોલે છે. શું કહે છે? તો કે ધૃતરાષ્ટ્ર ઉવાચ ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સંવેતા યુયસ્સવ મામકા પાંડવશ્ચૈવ કિમ કુર્વત સંજય. ધૃતરાષ્ટ્ર ઉવાચ એટલે કે ધૃતરાષ્ટ્ર બોલે છે. ધર્મ ક્ષેત્ર એટલે કે કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિને ધર્મક્ષેત્ર તરીકે વર્ણવેલું છે. શું કામે? તો કે એ ધર્મ યુદ્ધ થવાનું હતું. સાચા અને ખોટા વચ્ચે યુદ્ધ હતું, નીતિ અને અનીતિ વચ્ચે યુદ્ધ હતું, ધર્મ અને અધર્મ વચ્ચે યુદ્ધ હતું. અને સૌથી વધારે અગત્યનું, ભગવાન શ્રી કૃષ્ણ જે છે ધર્મનું પ્રતિનિધિત્વ કરતા હતા અને પોતે એના યુદ્ધ ભૂમિ ઉપર પોતે હાજર હતા. એટલા માટે કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિને
ધર્મક્ષેત્ર તરીકે વર્ણવવામાં આવેલું છે. સમવેતા એટલે કે ભેગા થયેલા, યુયુત્સવા એટલે કે બી યુદ્ધ કરવા માટે. કોણ ભેગા થયેલા અને શું કામે ભેગા થયેલા? તો કે મામકા એટલે કે મારા, અને પાંડવસ્યવ એટલે કે પાંડવના પુત્રો. કિમ કુર્વત એટલે કે શું કરે છે, એવી રીતે સંજયને પૂછે છે ધૃતરાષ્ટ્ર. હવે અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે બી ધૃતરાષ્ટ્રના જે ફેશિયલ એક્સપ્રેશન્સ હતા, એની જે ચહેરો હતો, એમાં આપણને આ 3 ચીજ જોવા મળે છે. પહેલું ચીજ શું? તો કે શંકાસ્પદ હતા. શેની શંકા હતી એના મનમાં? તો કે ભાઈ આ યુદ્ધ જે રચાવાનું છે, શરૂ થવાનું છે, કોણ જીતશે? અને એમાં એને પોતાના પુત્રોની જે વિજય ઉપર એને શંકા હતી, ડાઉટ હતો. કારણ કે ધર્મ એ લોકો અનીતિનું અથવા અધર્મનું પ્રતિનિધિ કરતા હતા અને ખોટા હતા એ પોતે અંદરખાને જાણતો હતો. એટલે કે એના મનમાં શંકા હતી. અને સામે પક્ષે જ્યારે પાંડવ પુત્રો હતા જે બધા નીતિના માર્ગ ઉપર હતા, ધર્મના માર્ગ ઉપર હતા, અને સૌથી વધારે અગત્યનું ભગવાન શ્રી કૃષ્ણ એમના પક્ષમાં હતા. એટલે એને શંકા હતી કે ભાઈ મારા પુત્રો જીતશે કે નહીં જીતે. એના કારણે જ્યારે શંકા હતી ત્યારે શું છે? ભયભીત હતા. આપણે જોજો આપણી લાઈફ, આપણે અહીંયાથી છે ને બહુ મોટી લર્નિંગ આપણા માટે શરૂ થઈ જાય છે. પહેલા શ્લોકથી જ આપણે આપણી લાઈફમાં જ્યારે ભયભીત ક્યારે હોઈએ છીએ? જ્યારે આપણે કોઈ ચીજ આપણને ડાઉટ હોય છે, ત્યારે આપણે કોઈ જગ્યાએ આપણે ખોટા હોઈએ છીએ, ત્યારે આપણે અંદરથી ભયભીત હોઈએ છીએ. કારણ કે સાચા હોય ત્યારે આપણને કોઈ ચીજનો ભય જ ન હોય, કોઈ ચીજનો ડર જ ન હોય આપણને. પણ આવી રીતે જ્યારે આપણે અંદર ખાનેથી કે કંઈક ખોટા હોઈએ છીએ ત્યારે આપણા મનમાં શંકા બી હોય છે અને આપણા મનમાં ડર બી હોય છે, ભય બી હોય છે. તો એ જ ચીજે ધૃતરાષ્ટ્ર પણ ત્યારે ભયભીત બી હતા. અને આ બંનેનું કારણ શું? શંકાસ્પદ અને ભયભીત થવાનું? તો કે ભાઈ એણે જ પોતે પક્ષપાત કર્યો હતો. પાંડવોના પુત્રો પ્રત્યે અને પોતાના પુત્રો પ્રત્યે જન્મથી જ પક્ષપાત કર્યો હતો. હવે કેવી રીતે એણે જન્મથી જ પક્ષપાત કર્યો હતો એ પણ આપણે થોડુંક એક સ્લાઇડમાં આપણે અલગ અલગ પિક્ટોરિયલ રિપ્રેઝન્ટેશન દ્વારા જોઈ લઈએ. તો અહીંયા આપણી સમજ જ્યારે ધૃતરાષ્ટ્રના એક્સપ્રેશન્સ આવશે કે કેવો ચિંતિત ને બધો હતો. પક્ષપાત એણે શું કર્યો? તો કે ભાઈ થોડું બેકગ્રાઉન્ડ આપણે જાણી લઈએ કે ધૃતરાષ્ટ્ર આપણે જન્મથી અંધા હતા. એટલે કે ડેફિનેટલી એમના જે ભાઈ હતા પાંડુ, બંને સગા ભાઈઓ હતા. મોટા ધૃતરાષ્ટ્ર હતા. એટલે કે નિયમ પ્રમાણે મોટા પુત્રનો રાજગાદી ઉપર હક હતો. પણ એ ટાઈમમાં શું છે, જો રાજા તરીકે તમારો હકને સિદ્ધ કરવો હોય તો તમારે સંપૂર્ણ રીતે તમે એની લાયકાત બી તમારે એને પોતે પુરવાર કરવી પડે. એમાં શારીરિક લાયકાત આવી જાય, બુદ્ધિની લાયકાત આવી જાય અને બધી લાયકાત આવી જાય. તો એ પ્રમાણે ત્યારે ધૃતરાષ્ટ્ર એમાં નિષ્ફળ ગયા. કારણ કે એ જન્મથી અંધા હતા અને આંધળા કોઈથી રાજા ન બની શકે. જો પોતે આંધળા હોય તેની પ્રજાને આંધળા તરીકે કેવી રીતે સાચા માર્ગ તરીકે દોરી શકે? આજે માની લો કોઈક રસ્તો ક્રોસ કરવો હોય, આપણે એક માણસને આંખ હોય અને બીજા માણસને આંધળો હોય અને આપણે કહીએ કે ભાઈ તમારે આંધળા માણસને ફોલો કરવાનો છે, તો શું આંધળો માણસ સારી રીતે રસ્તો ક્રોસ કરાવી શકે કોઈને? ડેફિનેટલી ન કરાવી શકે. તો હવે આંધળો માણસ રાજા બની જાય તો એની પ્રજાને કેવી રીતે દોરી શકે? કેવી રીતે એને રસ્તો પાર કરાવી શકે? એટલે કે આવી રીતે પોતાની શારીરિક કાબેલિયત નહોતી, લાયકાત નહોતી, એટલે રાજા બનવા માટે લાયકાત નહોતો. હવે કોને બનાવો રાજા? તો કે પાંડુ બને છે રાજા. એટલે કે પાંડુ જે છે પૂરા સક્ષમ હતા, શારીરિક રીતે સક્ષમ હતા, બુદ્ધિ રીતે સક્ષમ હતા, બધી રીતે સક્ષમ હતા. એટલે કે એનો જે હક હતો બની ગયો. હવે ધૃતરાષ્ટ્રનો હક જે હતો મોટા પુત્ર તરીકે એ સંપૂર્ણ રીતે એમાં લાયકનો બન્યા. એટલે કે એ હક હવે થયો પાંડુ પુત્રનો. એટલે કે પાંડુ પુત્ર જ્યારે રાજગાદી ઉપર બેસે છે ત્યારે પોતાના હકની સાથે બેસે છે. એ ત્યારે એઝ એ રિપ્રેઝેન્ટેટિવ તરીકે નથી બેસતા કે ચાલો મોટો ભાઈ નથી તો નાનો ભાઈને બેસાડી દીધો. જો મોટો ભાઈ બી ન હોય, નાનો ભાઈ બી ન હોય, તો કોઈ બીજાને જે લાયકાત હોય એને જ પણ મને રાજગાદી મળે, એમ નહીં કે કોઈને પણ બેસાડી દેવાય આપણે. એટલે કે પોતાના હક રૂપે ત્યારે પાંડુપુત્ર રાજગાદી મેળવે છે. હવે ત્યારથી જ એના મનમાં ખટકો શરૂ થઈ ગયો કે હું મોટો પુત્ર હતો, મારો હક હતો, પણ હું લાયકાત નહોતી, મને રાજગાદી ન મળી હસ્તિનાપુરની. આ એના મનમાં થઈ ગયું કે ભાઈ હસ્તિનાપુરની ગાદી ન મળી પોતાને. હવે થાય છે શું? પાંડુને બી પુત્રો થાય છે. પાંડુના 5 પુત્રો અને ધૃતરાષ્ટ્રને બી પુત્રો થાય છે. અને પાંડુના પુત્રો મોટા હતા. એટલે કે યુધિષ્ઠિર મહારાજ જે હતા એ મોટા પુત્ર હતા દુર્યોધન કરતા. એટલે કે હવે રાજગાદી ઉપર પહેલો અધિકાર કોનો થઈ ગયો? તો કે ભાઈ યુધિષ્ઠિર મહારાજનો થઈ ગયો. પણ ધૃતરાષ્ટ્ર શું છે, આપણે જાણીએ છીએ કે ભાઈ પાંડુ પુત્ર અકારણસર વેલા મૃત્યુ પામ્યો. એટલે કે ધૃતરાષ્ટ્રને શું છે, પાંડુની બદલે એક્ટિંગ રાજા તરીકે એને બેસાડવામાં આવ્યા. કારણ કે ત્યારે પાંડુના પુત્રો બી બધા 18 વર્ષના નહોતા, લાયકાત નહોતી.
અને ધૃતરાષ્ટ્રના પુત્રો બી બધા 18 વર્ષની નહોતા, એટલે કે મેજર નહોતા થયા બધા, અને ડેફિનેટલી બાકી બધી બી લાયકાત ન હોય બાળક તરીકેમાં. એટલા માટે એઝ અ રિપ્રેઝેન્ટેટિવ તરીકે અથવા તો એક્ટિંગ કિંગ તરીકે, રાજા તરીકે, જે માની લો કોઈ આપણે પ્રાઇમ મિનિસ્ટરનું મૃત્યુ થઈ જાય અચાનક, તો બીજું જ્યારે ઇલેક્શન થવાનું હોય ત્યાં સુધી એક આપણે એક્ટિંગ પ્રાઇમ મિનિસ્ટરને એપોઇન્ટ કરીએ કે નહીં, કેરટેકર પ્રાઇમ મિનિસ્ટર તરીકે એપોઇન્ટ કરીએ કે નહીં, તો એવી રીતે ત્યારે ધૃતરાષ્ટ્રને નિયુક્ત કરવામાં આવ્યા રાજા તરીકે, અને એવી રીતે એમણે ઘણા વર્ષો સુધી રાજ્ય કર્યું એઝ અ કેરટેકર અને એક્ટિંગ રાજા તરીકે. પણ આમાં શું થયું, એને ગાદી ઉપર ઓર પોતાની લાલસા વધી ગઈ, અને એમાં જ્યારે એનો પુત્ર દુર્યોધન થયો ત્યારે એ સમજી બેઠા કે હવે મારા ગાદી ઉપર મારા પછી ઉત્તરાધિકાર દુર્યોધનનો છે. એટલે કે પક્ષપાત શરૂ થઈ ગયા. પક્ષપાત કેવી રીતે શરૂ થયા? નાનપણમાં જ્યારે આપણે જાણીએ છીએ કે ભાઈ દુર્યોધને ભીમને ઝેર આપેલું, ત્યારે રાજા તરીકે પોતે દંડ આપી શકતા હતા, નો આપ્યો. ચાલો માની લીધું કે ત્યારે બાળકો નાના હતા એટલા માટે એને દંડ નો આપ્યો. પણ જ્યારે મોટા થયા ત્યારે એમની જે નાના ભાઈની વિધવા પત્ની હતી કુંતી માતા, અને એમના જે 5 પુત્રો હતા, એમને સાથે એને લાક્ષાગૃહમાં જલાવવાની કોશિશ કરવામાં આવી, એટલે કે એને બાળી નાખવામાં અથવા એ લોકોના આપણે કહીએ કે ભાઈ આપણું મૃત્યુ કરવા માટે કોશિશ કરવામાં આવી. ત્યારે તો રાજા તરીકે એને સજા આપી શકતા હતા, બાપ તરીકે પણ એના પુત્રને સજા આપી શકતા હતા, પણ નો આપી કોઈ સજા. આંખ આડા કાન કર્યા આપણે. અને પછી હજી ઓર આગળ ચાલીએ કે ભાઈ ધ્રુવ કીડા રચાણું, ત્યારે કપટ કરીને એમના જ બનેવી શાળાએ શકુનીએ કેવી રીતે બધું એ લોકોનું રાજપાટ બધું હડપી લીધું, એ લોકોની જમીન હડપી લીધી, અને ઓર હજી આગળ એમની જ કુલવધુ, એમના જ પુત્રોની આપણે જે પત્ની હતી દ્રૌપદીના ચીરહરણ પણ કરવાની કોશિશ કરવામાં આવી. આ બધી જગ્યાએ ધૃતરાષ્ટ્ર ચૂપ રહ્યા. એટલે કે પોતે આંખથી તો આંધળા હતા પણ બુદ્ધિથી પણ આંધળા થઈ ગયા. આ બધા શું છે, પક્ષપાત કર્યા હતા એમણે પાંડુ પુત્રો પ્રત્યે અને ધૃતરાષ્ટ્રના પોતાના 100 પુત્રો પ્રત્યે. એટલે કે પોતે જાણતા હતા કે પોતે કેવો ખોટો અપરાધ કર્યો છે. તો એવી જ રીતે એને શું કર્યું, અહીંયા પણ જેના શ્લોકમાં પણ છે ને આ બધું એક્સપ્રેશન આવે છે. આપણે કહીએ ને કે ભાઈ આપણે જે બોલતા હોઈએ ને પેલા આપણા વાણીમાં ને આપણે બુદ્ધિમાં જે બધું હોય ને એ જ આપણી વાણીમાં આવે. આપણે તો એવી જ રીતે અહીંયા કે છે ધર્મક્ષેત્ર તરીકે વર્ણવે છે કરી કુરુક્ષેત્ર, એટલે કે ભાઈ મામકા પાંડવસ છે. એવા આપણે જેમ અહીંયા ફોટો આપેલો છે, દૂધને આપણે જેમ કે કોઈ મીઠાઈ બનાવી હોય ત્યારે આપણે લીંબુ નીચવીએ ને એમાં શું કામે, તો કે એનો ક્રીમી પાર્ટ અલગ કરવા માટે, અને આપણે એનું જે વોટરી પાર્ટ હોય અથવા એનો જે પાણીનો ભાગ હોય આપણે અલગ કરવા માટે. શેના માટે, તો કે એવી કોઈ મીઠાઈ, જેમ કે અહીંયા પ્રતિક રૂપે રસગુલ્લા બનાવવા છે. તો એવી જ રીતે ધૃતરાષ્ટ્ર પણ જ કર્યું કે પોતાના જ કુટુંબના કુરુ વંશના જ 2 ભાગલા પાડી દીધા. મામકા એટલે કે મારા પુત્રો, અને પાંડવસ્ય એટલે પાંડવના પુત્રો. અરે ભાઈ એક જ વંશના બધા પુત્રો છે, ભાગલા પાડવાની શું જરૂર હતી? પણ આવી રીતે એને ભાગલા પાડી દીધા. અને આ રીતે આપણે અહીંયા પેલું જ લર્નિંગ મળે છે કે જે કુટુંબમાં આવા જો ભાઈના ભાગલા પડેલા હોય ત્યાં મહાભારત સર્જાય છે ને સર્જાય જ છે. જ્યાં ભાઈના ઝઘડા થાય છે ત્યાં મહાભારત થાય ને થાય જ છે. મહાભારત કેવી રીતે સર્જાણું? આવી રીતે પાંડવ પુત્ર અને કૌરવ પુત્ર ને એક જ ફેમિલીના પોતે પુત્રો હતા બધા, તો પણ આવી રીતે ભાગલા પડી ગયા અને મહાભારતનું સર્જન થયું. આપણે અને એ બધાના સર્જનની પાછળ આપણે કહી શકીએ કે ભાઈ ધૃતરાષ્ટ્ર આપણે મેઇન હતા. આપણે દુર્યોધન તો આપણે કહીએ ને કે આપણે સ્ટેજ ઉપર એક કઠપુતલીની જેમ આપણે પાત્ર પોતાનું ભજવતા હતા, પણ આપણે પાછળના જે પ્રોડ્યુસર જો આપણે કહીએ ને તો ધૃતરાષ્ટ્ર હતા. અને એના જ કારણે આખું આ મહાભારતનું યુદ્ધનું સર્જન થયું. આપણે હવે આપણે જોશું દુર્યોધનની પ્રક્રિયા કે એને કેવી રીતે નિરીક્ષણ કર્યું યુદ્ધભૂમિને. આપણે ટાઈમ થઈ ગયો છે, જો આપ સૌને પ્રોબ્લેમ હોય તો આપણે કન્ટિન્યુ કરીએ, કારણ કે લગભગ હજી 15 મિનિટ વધારે લાગશે. શું કહો છો આપ સૌ? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી, કન્ટિન્યુ કરી શકીએ છીએ. કન્ટિન્યુ કરી શકીએ છીએ. હરે કૃષ્ણ, કન્ટિન્યુ કરી શકીએ છીએ. કન્ટિન્યુ કરો. હા, કન્ટિન્યુ કરો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ, કન્ટિન્યુ કરી શકો. સરસ. ઓકે, ધન્યવાદ ખૂબ ખૂબ. હવે આપણે જોઈએ દુર્યોધનની પ્રક્રિયા. તો દુર્યોધનની પ્રક્રિયા પણ આપણે આ 3જા શ્લોકમાં આપણને મળે છે. હે આચાર્ય, પાંડુ પુત્રોની આ વિશાળ સેનાને જુઓ કે જેની વ્યૂહરચના આપણા બુદ્ધિમાન શિષ્ય એવા દ્રુપદ પુત્રે બહુ નિપુણતાથી કરી છે. હવે આ શ્લોક આપણે એપરન્ટલી વાંચીએ ને તો આપણને બહુ સહજ લાગે, પણ આ શ્લોકને પણ આપણે છે ને બહુ ઊંડાણથી આપણે સમજવાની કોશિશ કરશું કે જેથી કરતી આપણને સમજાશે કે ભાઈ
કેવા વ્યંગ બાણ અને કેવા કટાક્ષના બાણ એણે પોતાના ગુરુ પ્રત્યે આમાં છોડ્યા છે. એણે પેલા આને સમજવા માટે થોડું ઘણું આપણે બેકગ્રાઉન્ડ લઈએ આપણે કે ગુરુ દ્રોણાચાર્ય જે હતા એ આપણે પાંડુ પુત્ર અને કૌરવ પુત્ર બધાના ગુરુ હતા. કારણ કે એ જ ગુરુકુળમાં જઈને બધા લોકોએ વિદ્યા પ્રાપ્ત કરેલી હતી. એટલા માટે અહીંયા ધૃતરાષ્ટ્ર પેલા શું બોલે છે, હે આચાર્ય. પછી શું કહે છે, પાંડુ પુત્રોની આ સેનાને, વિશાળ સેનાને જુઓ. એમ નથી કે તો મારા ભાઈઓની સેનાને જુઓ, પોતે પણ અલગ તારવે છે. એ શું કહે છે, પાંડુ પુત્રોની સેનાને જુઓ, વિશાળ સેનાને જુઓ. બરાબર, કે જેની વ્યૂહરચના આપના બુદ્ધિમાન શિષ્ય એવા દ્રુપદ પુત્રે. અહીંયા દ્રુપદનું નામ શું કામે લે છે? દ્રુપદ તો ત્યાં હાજર જ નહોતા, એનો પુત્ર હાજર હતો, પણ દ્રુપદનું નામ શું કામે લીધું? તો એના માટે થોડું બેકગ્રાઉન્ડ આપણે સમજીએ કે ભાઈ ગુરુ દ્રોણાચાર્ય અને દ્રુપદ છે ને બહુ ગાઢ મિત્રો હતા, બહુ આપણે કહીએ કે લંગોટિયા મિત્રો હતા. પણ બનવાનું જો થાય છે શું કે ભાઈ ઈ કોઈ કારણ હોય ને કે ભાઈ બહુ ગહેરી દોસ્તી હોય, પણ ક્યારેક કોઈકનું કંઈક એવું થઈ ગયું હોય તો એટલા ગહેરા દુશ્મન બની જાય. એવી જ રીતે કંઈક એવો બનાવ અણબનાવ બની જાય છે બંને વચ્ચે, ગુરુ દ્રોણાચાર્ય અને દ્રુપદ વચ્ચે. એ લોકોની જે ગાઢ મિત્રતા હતી એટલી જ ઊંડાઈ ભરેલી દુશ્મનીમાં પરિવર્તિત થઈ જાય છે. અને ઈ ઊંડાણ ભરી દુશ્મનના હિસાબે દ્રુપદ મહારાજ જે છે ને એક યજ્ઞ કરે છે. કારણ કે ઈ એમના આવી રીતે મિત્રની હત્યા ન કરી શકે, કારણ કે ઈ બ્રાહ્મણ હતા દ્રોણાચાર્ય, તો એના ઉપર બ્રાહ્મણ હત્યાનો દોષ લાગે. એટલા માટે યજ્ઞ કરીને એવો પુત્ર પ્રાપ્ત કરવા માંગે છે કે જેના ઉપર આ બ્રાહ્મણ દોષની હત્યાનો પાપ ન લાગે. અને ઈ યજ્ઞ કરીને એમણે એક પુત્ર પ્રાપ્ત થાય છે જેનું નામ હતું દૃષ્ટદ્યુમ્ન. અને ઈ દૃષ્ટદ્યુમ્નની સાથે સાથે એમને એક પુત્રી પણ પ્રાપ્ત થાય છે કે જેનું નામ હતું દ્રૌપદી. તો ઈ જે દૃષ્ટદ્યુમ્ન હતા ઈ કોણ હતા? અત્યારે પાંડવ સેનાના સેનાપતિ બન્યા હતા. એટલા માટે શું કે છે કે ભાઈ એવા આપના બુદ્ધિમાન એવા શિષ્ય એવા દ્રુપદ પુત્ર. સીધે સીધું દૃષ્ટદ્યુમ્નનું નામ નથી લેતો, પણ દ્રુપદનું નામ એ રીતે માટે યાદ લે છે, કરાવે છે કે એની જે જૂની દુશ્મની હતી ને એ પેલા એને યાદ દેવડાવે છે ગુરુ દ્રોણાચાર્યને, કે જો તમારા દુશ્મનનો પુત્ર અત્યારે સામેવાળી સેનાનો સેનાપતિ છે. પછી હજી આગળ બીજું કટાક્ષનું માણસો છે તો કે ભાઈ બુદ્ધિમાન શિષ્ય. એટલે કે એને એ શિષ્ય તરીકે પોતે શું કામ વર્ણવે છે? કારણ કે એ જે દૃષ્ટદ્યુમ્ન હતો એને જે શિક્ષા આપેલી હતી, જે વિદ્યા આપેલી હતી, કોણે આપેલી હતી? તો કે ગુરુ દ્રોણાચાર્ય જ આપેલી હતી. ગુરુ દ્રોણાચાર્ય જાણતા હતા કે આગળ જઈને આ જ મારા મૃત્યુનું કારણ બનશે, પણ પોતાનો સ્વધર્મ એને નિભાવવો જ પડે. કોઈ પણ એની પાસે વિદ્યા લેવા આવે તો એને ક્ષત્રિય હોય તે પ્રમાણે એને વિદ્યા આપેલી હતી. એટલા માટે બીજું વ્યંગનું બાણ અહીંયા શું કે છે કે ભાઈ આપના બુદ્ધિમાન શિષ્ય. બુદ્ધિમાન શિષ્ય શું કામ એને કે છે ભાઈ? એટલે કે ઇનડાયરેક્ટલી એને શું કીધું? ગુરુ દ્રોણાચાર્યને મૂર્ખ કીધા કે જો તમે જાણતા હતા તેમ છતાં તમે આને તમારો શિષ્ય બનાવ્યો અને તમે એને જ્ઞાન આપ્યું, અને આજે એ તમારો શિષ્ય તમારી સામેની સેનાનો સેનાપતિ બનીને ઉભેલો છે. તો એને બુદ્ધિમાન કહીને એને ગુરુ દ્રોણાચાર્યને આપણે મૂર્ખ કીધો ને. કેવા વ્યંગના બાણ છે બોલો. આવા વ્યંગના બાણ એના ગુરુ પાસે આ વખતે શું કરાય? દુશ્મની યાદ દેવડાવે છે, આવી રીતે પોતાના શિષ્યને રીતે બુદ્ધિમાન કહે છે, એને ઇનડાયરેક્ટલી મૂર્ખ કહે છે, અને કહે છે કે બહુ નિપુણતાથી કરેલી છે. એટલે કે સાથે સાથે એના શિષ્યની એક્સપર્ટ કહે છે કે એટલે કે તમે જો કેવા છો ને એ કેવો છે. આ ટાઈમમાં શું છે, એના ગુરુને એના પગે લાગવું જોઈએ, એમની પાસેથી આશીર્વાદ લેવા જોઈએ, એની બદલે આવા વ્યંગના બાણી છોડે છે. હવે આપણે જોઈએ કે ભાઈ આજે દુર્યોધન પણ છે ને બહુ મોટો પોલિટિશિયન હતો. તો એના બધા જે શ્લોકો જે છે ને એમાં બધા જ એના પોલિટિશિયનના જે આપણે કહીએ ને દુર્ગુણ હતા ને એ બધા આપણને જોવા મળે છે. તો પેલા આ ત્રીજા શ્લોકમાં જેમ કે દ્રોણાચાર્ય પાંડવો સાથે આ વખતે હળવાશ નહીં દાખવે તેની ખાતરી કરવા માટે દૃષ્ટદ્યુમ્નને દ્રુપદ પુત્ર અથવા દ્રુપદનો પુત્ર દ્રોણનો શત્રુ તરીકે વર્ણવે છે. એ આપણે બેકગ્રાઉન્ડ આખી સ્ટોરી તરીકે જાણ્યું કે પેલા એને દુશ્મની યાદ દેવડાવી કે જો તારો દુશ્મનનો પુત્ર અત્યારે છે, એને બુદ્ધિમાન કીધો, એને નિપુણતાથી કેવી રચના કરી છે બધું વર્ણવ્યું એને ત્યારે. એટલે કે આવા કટાક્ષના બાણ છોડ્યા. પછી 4 થી લઈને 6 શ્લોકમાં એ કહે છે કે તેણે પાંડવ પક્ષના તમામ મહાન નાયકોનો ઉલ્લેખ કર્યો કે જેથી દ્રોણાચાર્ય યુદ્ધને ગંભીરતાથી લે. આપણે જાણતા હતા કે ભાઈ ગુરુ દ્રોણાચાર્યને પાંડવ પ્રત્યે થોડું વધારે પ્રિય હતું, કારણ કે અર્જુન પણ એમનો બહુ પ્રિય શિષ્ય હતો. એટલે કે બધાના નામ લે છે અને એટલા માટે કહે છે, તે કહે છે કે ભીમ અને અર્જુનની જેવા જ બધા મહારથી છે. જયારે પાંડવ સેનાને વર્ણવતા હતા ત્યારે એને ભીમ અને અર્જુનનું નામ પેલા શું કામે લીધું? કારણ કે એ ગુરુ દ્રોણાચાર્યને બહુ પ્રિય હતા. અને આવી રીતે પ્રિયતા કહીને એને એમ કીધું ને કે પાંડુ પુત્રો ને બધા આવી રીતે, એટલે કે એમ એને કહેવા માંગે છે કે નો ડાઉટ તમારા પ્રિય છે,
પણ અત્યારે તમે જો યુદ્ધ કરી રહ્યા છો એ મારા પક્ષે કરી રહ્યા છો, એ તમે નહીં ભૂલતા. એટલે કે આવી રીતે પણ બીજું આપણે કહી શકીએ કે ભાઈ કટાક્ષ રૂપે જ છે. આપણે 7મા શ્લોકમાં એને બ્રાહ્મણ શ્રેષ્ઠ તરીકે વર્ણવે છે. અને બ્રાહ્મણ શ્રેષ્ઠ કરીને શું કામે વર્ણવે છે? તો કે 8મા શ્લોકમાં પોતાના તરફથી મહાન નાયકોનો નામનો ઉલ્લેખ કરતી વખતે તેમણે ભીષ્મ તથા દ્રોણાચાર્યના નામનો ઉલ્લેખ કર્યો કે જેથી સૌથી મોટા હતા, ભીષ્મ પછી કર્ણ. એટલે કે પોતાના સેનાપતિ હતા ભીષ્મ, એટલે કે ભીષ્મની પહેલા એ ગુરુ દ્રોણાચાર્યને નામ લે છે અને એને બ્રાહ્મણ શ્રેષ્ઠ તરીકે વર્ણવે છે. શું કામે? કારણ કે હવે થોડું ઘણું પેમ્પરિંગ કરવું જોઈએ ને. પેલા બધા કટાક્ષના બાણ તો છોડી દીધા, હવે જેમ સારો પોલિટિશિયન છે એટલે હવે થોડું ઘણું ફૂલાવવું જ પડે ને, એટલા માટે એને બ્રાહ્મણ શ્રેષ્ઠ તરીકે વર્ણવે છે. અને ભીષ્મ પિતામહની પહેલા ગુરુ દ્રોણાચાર્યનું નામ પોતે વર્ણવે છે, એટલે કે થોડુંક પેમ્પરિંગ કરે છે આપણે. પછી હજી 8મા શ્લોકમાં કહે છે કે તેમણે મુખ્ય મહાપુરુષો તરીકે કૃપાચાર્ય, એટલે કે કૃપાચાર્ય કોણ હતા? તો કે દ્રોણાચાર્યના શાળા હતા, બંને શાળા બનેવી હતા. અને અશ્વત્થામાનું બી નામ લે છે, એટલે કે ગુરુ દ્રોણાચાર્યના પુત્ર હતા. આના પણ નામ શું કામે લે છે? તો કે ભાઈ સામે તો તમારા પ્રિયજનો છે, પણ એમ નહીં ભૂલતા કે તમારા પોતાના પ્રિયજનો પણ આ યુદ્ધમાં તમારી સાથે લડી રહ્યા છે. તમે જો સામે પક્ષને કઈ ઢીલ ઢાલ છોડશો તો અત્યારે અહીંયા જે તમારા શાળા તરીકે કૃપાચાર્ય છે અને તમારો જે પુત્ર અશ્વત્થામા છે એ લોકો પણ ઘાયલ થઈ શકે છે, એ લોકોને પણ નુકસાન પહોંચી શકે છે. કેવું સરસ મજાનું જો તમે પોલિટિકલ ગેમ રમે છે આખી, બધા નામો બોલીને. એટલે કે આ રીતે દ્રષ્ટિકોણ હતો દુર્યોધનનો. અને એના પણ આપણે જોઈએ થોડા ઘણા ફેશિયલ એક્સપ્રેશન્સ કે ભાઈ કેવા કટાક્ષ બાણ છોડે છે, આંખો તાણીને બોલે છે, ચિલ્લાઈને બોલે છે, હાથમાં ગદા લીધેલી છે, હાથની બોડી એક્શન ને બધું જોવો. આ બધા શું લક્ષણ છે સારા? એના ગુરુની સામે આવી ટાઈમે જવા એકદમ વિનમ્ર ભાવે નમ્રતાથી બધા આપણે આશીર્વાદ લેવા જોઈએ, એની બદલે આવા ટાઈપના એના એક્સપ્રેશન્સ છે અને આવા ટાઈપના એના શબ્દો છે. હવે 19મા શ્લોકમાં કહે છે કે આકાશ તેમજ પૃથ્વી પર પ્રતિધ્વનિત થતા આ વિભિન્ન ગગનભેદી શંખુના નાદે ધૃતરાષ્ટ્રના પુત્રોને હૃદયને વિદીર્ણ કર્યા. એટલે કે આ સંજય વર્ણવે છે, એના મહારાજ ધૃતરાષ્ટ્રને કહે છે. શું વર્ણવે છે? કે ભાઈ ત્યારના વખતમાં શું છે, જેમ આપણે યુદ્ધ ભૂમિ થતું ને તો આવા બધા નગારા, શંખનાદ ને બધું થતું. શું કામે? જેમ આપણે અત્યારે તારીખમાં વરઘોડો નીકળે, લગ્ન કરવા જતા હોય છોકરા તો કેવા બેન્ડ બાજા ને બધું થાય. તો એવી જ રીતે ક્ષત્રિય લોકો માટે પણ જયારે આવા યુદ્ધનો અવસર આવે ને એ બહુ મોટો અવસર ગણાતો. બે રીતે એ લોકો એ રીતે રંગબાજા ને બધું કરતા, નગારાને વગાડતા અને શંખનાદ કરતા. એક તો શું? તો કે ભાઈ એ લોકોને પોતાનો ખમીર દેખાડવાનો મોકો મળ્યો છે ક્ષત્રિય તરીકે. એની સામે યુદ્ધ ભૂમિમાં એ લોકોને જવાનું છે ને પોતાનું ખમીર દેખાડવાનું છે. અને બીજું કારણ શું હતું? કે એની સાથે જે બધા સૈનિકો હોય ને એને પણ મોટિવેટ કરવા માટે, એનો પણ પારો ચડાવવા માટે આવી રીતે બધા મોટા મોટા શંખનાદ થતા અને બધું આપણે નગારા વાગતા અને બધું એ પ્રમાણે થતું. અને આ રીતે આપણે અહીંયા સમજી શકીએ છીએ કે સંજય જેટલો દૂર બેઠેલો હતો એને ખાલી દિવ્ય ચક્ષુ નહોતા મળ્યા, પણ એ સાથે સાથે આ બધું સાંભળી બી શકતો હતો, જોઈ તો શકતો હતો, સાંભળી બી શકતો હતો. અને હજી આપણે આગલા શ્લોકોમાં બધામાં જોશું કે અનુભવી બી શકે છે બધું, કે કેવા કેવા અનુભવ થાય છે. કારણ કે આમાં શું કે છે કે ધૃતરાષ્ટ્રના પુત્રોના હૃદયોને વિદીર્ણ કર્યા. આ એક અનુભવ છે. સંજય કેવી રીતે સમજી શકે કે આ બધા શંખનાદ થયા નથી, અર્જુનના ધૃતરાષ્ટ્રના પુત્રોના હૃદયને આરપાર થઈ ગયા? એટલે કે પોતે ફીલ કરી શકતો હતો બધું આવું. હવે આપણે મેઇન આપણે જોઈએ અર્જુનની પ્રતિક્રિયા. તો અર્જુનની પ્રતિક્રિયા પણ આપણને આપણી અલગ અલગ આમાં 4 પોતે પ્રશ્નો દ્વારા પોતે વર્ણવશે. પેલા 28મા શ્લોકમાં પોતે કહે છે, અર્જુને કહ્યું, હે પ્રિય કૃષ્ણ, આ રીતે યુદ્ધ કરવાની ઈચ્છાવાળા મારા મિત્રો તથા સ્વજનોને મારી સામે ઉપસ્થિત થયેલા જોઈ મારા અંગો ધ્રુજવા લાગ્યા છે અને મારું મુખ પણ સુકાઈ રહ્યું છે. તો આ અર્જુન શું કામે વર્ણવે છે? કેવી રીતે વર્ણવે છે? ક્યારે યુદ્ધ ભૂમિની વચ્ચે પહોંચી જાય છે ત્યારે શું જોવે છે? એના ગુરુજનો જોવે છે, એના આપ્તજનો જોવે છે, એના મામાઓ જોવે છે, એના પુત્રો જોવે છે, પિતાના પિતા ભીષ્મ પિતામહને જોવે છે, એના મામાઓ જોવે છે. એવી રીતે બધાનો જ પોતાના કુટુંબી પરિવારો બધાના જનોને જોવે છે. એટલે એ શું કે છે કે ભાઈ આ બધાને જોઈને, સ્વજનો મિત્રોને સ્વજનોને જોઈને મારા અંગો ધ્રુજવા લાગ્યા છે અને મુખ સુકાઈ રહ્યું છે, ચામડી બળવા લાગી છે, હાથમાંથી ગાંડી સરી પડે છે. આ બધું શું થાય છે? કરુણાના હિસાબે થાય છે. એમ નથી કે ભાઈ મોટા મોટા યુદ્ધાઓને જોઈને ડરી જાય છે, ત્યારે ડરવાના કારણે નથી થતું. એના જે હૃદય જે છે એની દુર્બળતા થાય છે. હૃદય દુર્બળ શેના કારણે થયું છે? તો કે એના મનમાં લાગણી છે, પ્રેમ છે, કરુણા છે. આપણે એના કારણે આ બધું થાય છે. આપણે જેમ આપણે આખા પરિવારમાં કોઈ મરી ગયું હોય, આપણને કેવી કરુણા ને બધું થાય.
તો એના પ્રત્યે મનમાં લાગણી અનુભવે છે. એટલે કે આઉટ ઓફ લવ એન્ડ એફેક્શન એને આ બધી કરુણા જાગે છે કે આ લોકોની સામે મારે યુદ્ધ લડવાનું, આ લોકોની સામે મારે શસ્ત્ર ઉપાડવાના, આ લોકોને મારે મારી નાખવાના, કે જેના ખોળામાં હું રમ્યો છું નાનપણથી, ભીષ્મ પિતામહના ખોળામાં, જેણે મને ગુરુ બધી શિક્ષા આપી, શિક્ષા આપી, એને મારે મારવાના, ગુરુ દ્રોણાચાર્યની સામે મારે શસ્ત્ર ઉપાડવાના. આવી બધી કરુણા એના મનમાં જાગે છે. હજી આગળ એ કહે છે કે 31મા શ્લોકમાં, આ યુદ્ધમાં મારા પોતાના સ્વજનોને હણવાથી કોઈ કલ્યાણ કેવી રીતે પ્રાપ્ત થઈ શકે એ હું જોઈ શકતો નથી, અને હે પ્રિય કૃષ્ણ, હું તેનાથી કોઈ વિજય, રાજ્ય કે સુખની પણ ઈચ્છા રાખતો નથી. હવે અર્જુન ઓર આગળ વર્ણવતા કહે છે કે માની લો આ બધાની સામે યુદ્ધ કરી બી લો, જીતી બી જાઓ અને મને રાજગાદી બી મળી જાય, તો શું મને એમાંથી આનંદ મળશે? આજે હું રાજગાદી ઉપર બેસીશ તો મને તો ઈ જ યાદ દેવડાવશે ને કે મેં જ મારા આપ્તજનો, મિત્રો અને સ્વજનોને મારીને, એમના લોહી લુહાણ કરીને એની ગાદી ઉપર હું બેઠો છું. મને ક્યાંથી આનંદ મળશે આમાંથી? એટલે કે આ રીતે પોતે પોતાની કરુણાનું ઓર એક્સટેન્શન રૂપે ભગવાન શ્રી કૃષ્ણ સમક્ષ વર્ણવે છે. આના સંદર્ભમાં એક આપણે દાખલો લઈ શકીએ કે જે માની લો આપણે કોઈ છોકરાએ બર્થડે પાર્ટી સેલિબ્રેટ કરવાનું આયોજન કર્યું હોય, અને એ દિવસે માની લો બહુ વરસાદ આવ્યો કે કંઈક આવ્યું ને કોઈ એના મિત્રો ન આવી શક્યા, તો શું એના મિત્રો વગર પોતે બર્થડે પાર્ટી સેલિબ્રેટ કરી શકે? કોની સાથે કેક કાપે, કોની સાથે કેકને સેલિબ્રેટ કરે, કોની સાથે ગેમ રમે, કોની સાથે પોતાની ગિફ્ટ શેર કરે? કાંઈ ન થાય ને બધું. તો એ જેવું જ અર્જુનને લાગે છે કે આ બધાને મારીને વિજય મેળવીને પણ જો મને રાજગાદી મળશે તો એનો લાભ શું? કોની સાથે હું એન્જોય કરીશ? કોની સાથે હું સેલિબ્રેટ કરીશ? એટલે કે આને ઓર એના કરુણા રૂપી પોતે ઓર વિચારે છે. હવે ત્રીજા મનમાં એને થાય છે. 36મા શ્લોકમાં વર્ણવે છે કે જો અમે આવા આતતાઈઓને હણીશું તો અમે પાપમાં જ પડીશું. તેથી જ અમે ધૃતરાષ્ટ્રના પુત્રો તથા તેમના મિત્રોનો વધ કરીશું તો તે ઉચિત થશે નહીં. હે લક્ષ્મીપતિ કૃષ્ણ, આનાથી અમને શું લાભ થવાનો છે? અને અમારા જ કુટુંબીજનોને હણીને અમે કેવી રીતે સુખી થઈ શકશું? એટલે કે હવે શું છે, પોતે ગિલ્ટી ફીલ કરે છે કે જેના ખોળામાં હું રમ્યો, આજે એ ભીષ્મ પિતામહને હું મારી નાખું, જેણે મને આ ગુરુ દક્ષિણ તરીકે બધી શિક્ષા આપી, વિદ્યા આપી, એની સામે શસ્ત્ર ઉપાડું અને એમનો વધ કરું, તો હું જ પોતે પાપમાં પડીશ ને. મેં જ પાપ કર્મ કરાયા હશે ને, તો પછી આવા પાપ કર્મ હું શું કામે કરું? એટલે કે પોતાને ગિલ્ટી ફીલ સમજે છે, અને એ પાપ કરવાના દોષભૂતોથી ભગવાન શ્રી કૃષ્ણની સામે વર્ણવે છે કે આમાં મને કઈ સારું દેખાતું નથી, હું કેવી રીતે આમાં સુખી થઈ શકીશ આ બધા લોકોને હણીને, અથવા તો હું ગિલ્ટી ફીલ પાપ કરવા જઈ રહ્યો છું. હવે હજી આગળ ચોથા પદ કે છે 39મા શ્લોકમાં, એટલે 39 થી લઈને 45મા શ્લોકમાં આખી કૌટુંબિક પરંપરાઓ વર્ણવે છે કે રાજવંશના વિનાશના સાથે શાશ્વત કુટુંબ પરંપરાનો નાશ થાય છે, અને આ રીતે બાકીનું કુટુંબ અધાર્મિક પ્રથામાં સામેલ થઈ જાય છે. તો આ જે 39 થી 45મા શ્લોકમાં જે કૌટુંબિક પરંપરાઓ વર્ણવે છે એને પણ આપણે થોડું સંક્ષિપ્તમાં સમજી લઈએ, કારણ કે એ ત્યારે મહાભારતની યુદ્ધ ભૂમિ ઉપર બધા જેન્ટ્સ લોકો, આપણે કહીએ કે પુરુષ લોકો બધા યુદ્ધ તરીકે, સૈનિકો તરીકે આવેલા હતા. હવે એ બધાના ઘરમાં શું છે, એની સ્ત્રીઓ હતી, એની માતાઓ હતી, એની બહેનો હતી, એની પુત્રીઓ હતી, પુત્રો હતા, બધા હતા, વૃદ્ધ મા બાપ હતા, બધા હતા. એ બધાનું ભરણ પોષણ કોણ કરતા? તો કે આ સૈનિક લોકોને બધા કરતા. હવે જો એ યુદ્ધ ભૂમિ ઉપર આ બધા સૈનિક લોકો માર્યા જાય આટલી મોટી સંખ્યામાં, 18 અક્ષરોની સંખ્યા, એટલે કે એક ગણતરી પ્રમાણે આપણે 18 લાખ જણા હતા આપણે, તો એ બધા જો માર્યા જાય તો એની પરિવારનું ભરણ પોષણ કોણ કરશે? અને માની લો જે મેઇન ભરણ પોષણ કરવા વાળો વ્યક્તિ હોય માર્યો જાય, તો ઘરમાં જે પછી જે સ્ત્રીઓ હોય એને પોતાના પરિવારના ભરણ પોષણ માટે ક્યાંક બહાર જવું પડે, અથવા તો કોઈક એવા કાર્યમાં પ્રવૃત્ત થવું પડે કે જેથી કરીને એના બાળકોને બધાનું એ લોકો ભરણ પોષણ કરી શકે. હવે આવી રીતે જ્યારે સ્ત્રીઓ બહાર જાય અને કોઈ કાર્યમાં પ્રવૃત્ત થાય, અથવા તો પોતે કોઈક એવા ખોટા કાર્યમાં પ્રવૃત્ત થાય, અથવા તો જ્યારે બહાર જાય ત્યારે બહાર જગ્યાએથી એનું શોષણ થાય, અને એનું જે મેઇન સ્ત્રી તત્વ છે જો ઈ પોતે ખોઈ બેસે, તો એના પછીની જે પ્રજા આવે એ પણ આપણે કેવી વર્ણશંકર પ્રજા પેદા થાય. એક તો શું કે ભાઈ એના ઘરમાં જે બાળકો છે એની સારી પરવરિશ ન થઈ શકે, માતા પોતે સારી રીતે ધ્યાન ન આપી શકે, અને પોતે પોતાનું સ્ત્રીત્વ જો ગુમાવેલું હોય, એનું શોષણ થયેલું હોય, તો એના પછી જે આવનારી જે પ્રજા હોય એ પણ અણવાંછિત પ્રજા હોય આપણે, એટલે કે જેની એક્સપેક્ટેડ ન હોય પણ અનએક્સપેક્ટેડ પ્રજા થઈ હોય, અને એની પણ વૃદ્ધિ થાય. તો આ બધી રીતે આપણા જે સંસ્કારો છે એ બધા નાબૂદ થાય, અને આવી રીતે જો આપણે અણવાંછિત અથવા પ્રજા ઉત્પન્ન થાય તો આપણા પૂર્વજોને આપણે પિંડદાન કોણ આપે?
અને એ જો પૂર્વજોને પિંડદાન ન આપે તો એ લોકોને મોક્ષ અથવા મુક્તિ કેવી રીતે મળે? એટલે કે અર્જુન જે છે ખાલી પોતાના પૂરતું નહોતો વિચારતો, ત્યારે એને આખી સમાજ વ્યવસ્થા ઉપર વિચાર્યું, આખી કૌટુંબિક પરંપરા ઉપર વિચાર્યું, અને એને વિચાર્યું કે કેટલું મોટું ધનોત્પન્ન થઈ જશે, આખી કુટુંબ પરંપરાઓ જે ચાલી આવે છે એનો વિનાશ થઈ જશે આપણે, અને એ બધામાં આપણે ભાગી બનશું આપણે. એટલે કે પોતે ખાલી પાપ કરવા જઈ રહ્યો છે, પોતાના પૂરતું સીમિત ન રાખ્યું, એને આખી આ બધી કુટુંબ પરંપરાઓને સામેલ કરી લીધી, અને આ રીતે એને પોતાના 4 પ્રશ્નો ભગવાન શ્રી કૃષ્ણ સમક્ષ મૂક્યા. હવે આપણે આ રીતે જાણ્યું કે પહેલા એને કરુણા અથવા દયા જાગે છે પોતાના કુટુંબીજનો અને આપ્તજનોને જોઈને, કે ભાઈ મારે એનાથી પોતે વ્યથિત થાય છે, પોતે દુઃખિત થાય છે, એની ચામડી બળવા માંડે છે, આંખમાંથી આંસુ વહેવા માંડે છે, મોઢું સુકાઈ જાય છે, પોતે રથના છેલ્લા પૈયે બેસી જાય છે, હાથમાંથી ગાંડી એનું સરકી જાય છે, અને એવી રીતે કહે છે કે મને કોઈ આનંદ નથી, અથવા તો આ યુદ્ધ હું કરવા તૈયાર નથી, અને જો કરીશ તો પણ પાપ પ્રવૃત્તિથી પોતે પીડાય છે. અને ડેફિનેટલી પોતે કૌટુંબિક પરંપરાઓને કાલ્પનિક પ્રશ્ન, નો ડાઉટ આ કાલ્પનિક હતો કે આવી રીતે બધું થઈ શકે છે, આમ જોવા જાવ તો ખોટું બી નથી. હવે કેવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ બધાનો જવાબ આપે છે, અને આ બધાના કારણે પોતે અનિર્ણય લે છે કે ભાઈ મારે હવે યુદ્ધ નથી કરવું, અને કરવું તો શું કામે કરું, એટલે કે પોતે કન્ફ્યુઝન અને ડાઉટ થાય છે. અને એ રીતે પછી 7મા શ્લોકમાં કાલના અધ્યાયમાં શરણાગતિ લે છે, અને ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણ એની જે 4 પ્રશ્નો હતા અને જેનું જે અનિર્ણય અને કન્ફ્યુઝન હતું એ બધું ભગવાન શ્રી કૃષ્ણ દૂર કરે છે અને એને જ્ઞાન આપે છે. તો એ આપણે કાલના અધ્યાયમાં કવર કરશું. આ રીતે આપણે અહીંયા પહેલો અધ્યાય કમ્પ્લીટ થાય છે. વાંચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદને પ્રણામ. હવે આના સંદર્ભમાં કોઈને કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ આપણે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. 15-1 મિનિટ જેવો મેં વધારે સમય આપનો લીધો. અને એક જાહેરાત છે, કાલનો બીજો અધ્યાય જે છે આપણે એમાં 72 શ્લોક છે, તો શ્લોકા પઠન અને શ્લોકાનુવાદમાં આપણને થોડો ટાઈમ લાગશે, તો આપણે 5:30 ની બદલે 5:15 જોડાઈ જશું. અને જેને શ્લોકા પઠન અને અનુવાદમાં ભાગ લેવો હોય ડેફિનેટલી જોડાઈ શકે છે. કૃષ્ણ, કોઈને કોઈ પ્રશ્ન? નિજા માતાજી કોઈ પ્રશ્ન? નિજા માતાજી આપણો બેકગ્રાઉન્ડ અવાજ આવે છે. ઓકે, બીજા કોઈનો કોઈ પ્રશ્ન? પૂનમ માતાજી, વિશાલ પ્રભુજી, કૃતિ માતાજી, અજય પ્રભુજી, દક્ષા માતાજી, દીપિકા માતાજી, અક્ષય પ્રભુજી, કોઈને કોઈ પ્રશ્ન? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ ભાવિકા માતાજી. પ્રભુજી, આજે ગુરુ પૂર્ણિમા છે એટલે પ્રણામ તમને. તમારી પાસેથી ઘણું શીખવું છે અને શરૂઆત તમારાથી થઈ છે એટલે ખાસ મેં કીધું તમને ડિસ્ટર્બ ન થાય પછી કહું પ્રણામ, તમારી પાસેથી ઘણું શીખવું છે. હરે કૃષ્ણ માતાજી, ખૂબ ખૂબ ધન્યવાદ. હરી કૃપા છે. બસ હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. જે લોકો ફર્સ્ટ ટાઈમ પાર્ટિસિપેટ કર્યું છે એ લોકોનું મતલબ જસ્ટ નોટ કરવા માટેનું. હેન્ડ રેઝ કરજો. હવે નવા કોર્સ કર્યો એટલે નોકરી તો સ્વીકારવી. જેટલા લોકો ફર્સ્ટ ટાઈમ પાર્ટિસિપન્ટ છે પોતાનું શોર્ટમાં ઇન્ટ્રોડક્શન બી આપી શકે છે, હેન્ડ રેઝ બી કરી શકે છે. જી જય પ્રભુજી. આપ પોતાનું સંક્ષિપ્તમાં ઇન્ટ્રોડક્શન બી આપી શકો છો, અને ઈચ્છા રાખું છું કે જો વિડીયો ઓન કરી શકો તો બહુ જ સારું. જી પ્રભુજી બોલો. જી રિપલ માતાજી. હરે કૃષ્ણ. જય પ્રભુજી. આપ મ્યુટ છો પ્રભુજી. ઓકે, બાકી કોઈ પણ અનમ્યુટ થઈને પોતાની ઇન્ટ્રોડક્શન બી આપી શકે છે, હેન્ડ રેઝ બી કરી શકે છે એઝ અ ન્યૂ પાર્ટિસિપન્ટ તરીકે. અને કોઈ પ્રશ્ન હોય તે બી પૂછી શકે છે. ઓકે, ચાલો તો સૌને વિનંતી છે 18 દિવસ સુધી જોડાયેલા રહેજો, અને આપણે આજે આધ્યાત્મિક જ્ઞાન શરૂ કર્યું છે એમાં આપણે આગળ વધશું સરસ રીતે આપ સૌના સાથ અને સહકારથી. હરે કૃષ્ણ સર્વેને. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ.